ભજસ્વ મામ. તો પછી ધર્માત્મા બ્રાહ્મણો, ભક્તો તથા રાજસ્યો વિશે કહેવાનું જ શું હોઈ શકે? માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દો. મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત્વેવમ આત્માનમ મત્પરાયણ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને જ પ્રાપ્ત કરીશ. ઓમ તત્સદિતિ શ્રીમદ ભગવત ગીતાસુ ઉપનિષદસુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે રાજવિદ્યા રાજગૃહ યોગો નામ નવમો અધ્યાયઃ. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ માતાજી. થેન્ક યુ વેરી મચ મનીષા માતાજી. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અદ્ભુત શ્લોકાનું વાંચન અને અનુવાદ પ્રભુપાદના, એનાથી આખું વાતાવરણ જે છે એ કૃષ્ણમય બની જાય છે. અત્યંત આનંદ થયો. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. અને કૃષ્ણજી આપણને આવી સેવા આપમાં જોડાવતા રહે અને આપણે સાથે સાથે આવી સેવા કરતા રહીએ. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. દીપલ માતાજી, મનીષા માતાજી. યસ, વિડીયો ઓન સાથે આવી ગયેલા બધા જ પાર્ટિસિપન્ટ્સ નું ખાસ સ્વાગત છે અને બીજા બધાનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે. આશી અલ્પા કોટેચાજી, હર્ષા વૈદ્યાજી, હરે કૃષ્ણ, અમરીશ પટેલ પ્રભુ, ઓકે, અને બાકી બધા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ખુશ્બુજી. હરે કૃષ્ણ. આજે નામનિષ્ઠા પ્રભુએ 9 વાગે મીટિંગ બોલાઈ છે, એટલે આઈ હેવ ટુ ક્લોઝ ધ ચેપ્ટર બિફોર 5 minutes. We'll start also early and we'll finish also early. Just a moment. Namah Om Vishnupadaya Vishnupristhaya Bhutale Srimate Bhaktivedanta Swami Iti Namine. Namaste Saraswati Devi Gauravani Pracharine Nirvisesa Sunyavadi Pashyapta Deshatarine. Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Sri Advaita Gadadhar Srivasadi Gaur Bhakta Vrinda. Hare Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare Hare
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Ram Rama, Hare Hare. Jai Nittai Gaurang, Jai Nittai Gaurang, Nittai Gaurang, Jai Nittai Gaurang, Jai Jai Prabhupada, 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 Jai Srila Prabhupada. Hare Krishna. Om Ajnanatimirandhasya Jnananjana Salakaya Chakshur Unmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupam Kadamayam Dadati Swapadantikam Vandeham Shri Guru Sriyutam Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Krishna Chaitanya Deva Shri Radha Krishna Padan Sagana Lalitan Shri Vishakhanscha He Krishna Karuna Sindho Deenabandho Jagatpate Gopesh Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Sri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Haripriye Vancha Kalpatarubhyascha Kripa Sindhobhya evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namah. Ananta Koti Vaishnav Vrinda ki jai, Srila Prabhupada ki jai, Bhagavad Gita ki jai, Sadguru Dev ki jai, Shri Krishna Chaitanya Prabhu Nityananda, Shri Advaita Gadadhar Srivasadi Gaur Bhakta Vrinda. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Ram Ram, Hare Hare Krishna. આજનો અધ્યાય છે એ 9મો અધ્યાય છે. 9મા અધ્યાયમાં પરમ ગુહ્ય જ્ઞાનની ચર્ચા કરવામાં આવી છે. ભગવાન કહે છે કે ઇટ ઇઝ ધ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. સૌથી વધારે ગુહ્ય જ્ઞાન. મોસ્ટ માને સૌથી વધારે, ગુહ્ય માને સિક્રેટ, રાઈટ? મોસ્ટ સિક્રેટ ઓર મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. પ્રભુપાદ આ અધ્યાયના શરૂઆતમાં જે પહેલો શ્લોક આવે છે એના ભાવાર્થમાં બહુ સરસ જ્ઞાન આપે છે. ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે તેમ તેમ તે પ્રબુદ્ધ થાય છે. ધ ઓનલી ક્વોલિફિકેશન ઇઝ વોટ? હિયરિંગ. વધારે ને વધારે સાંભળવાનું. કેમ આપણે ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ છે કે જે કદાચ 24મી બેચ હશે, લાઈક આરતી માતાજી આવે સમટાઈમ્સ, ઓર મેની અધર પાર્ટિસિપન્ટ્સ જે કે ગુજરાતીના બધા જ જેટલા બી બેચીસ થયા બધામાં પાર્ટિસિપેટ કર્યું હોય એવા, રાઈટ? વાય? ઇવન દે આર પાર્ટિસિપેટિંગ લેવલ 2, લેવલ 3, લેવલ 4, રાઈટ? આગળના હાયર લેવલમાં છે છતાંય ફરીને ફરી એ સાંભળવા માટે આવે છે. કારણ શું છે? ધ હિયરિંગ ઇઝ અ ક્વોલિફિકેશન. મારે મારું ક્વોલિફિકેશન વધારતા રહેવું પડે. જો હું સાંભળવાનું બંધ કરી દઉં તો મારી એલિજિબિલિટી વધવાની ઓછી થઈ જાય. પ્રભુપાદ લખે છે ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે, જુઓ મેઇન શું લખ્યું છે? સાંભળે છે. તમને બીજું કાંઈ નથી લખ્યું. સાંભળે છે તેમ તેમ તે પ્રબુદ્ધ થાય છે. જેમ જેમ આપણે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ ને સાંભળીએ ભક્ત પાસેથી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ હું સાંભળું એમ હું વધારે પ્રબુદ્ધ થઉં. આઈ બીકમ મોર ઇન્ટેલિજન્ટ. આપણને એમ થાય આ ઇન્ટેલિજન્સ કઈ ટાઈપનું ઇન્ટેલિજન્સ છે? આઈક્યુ ની વાત ચાલે છે, મારો આઈક્યુ વધી જાય. એ તો બધું બહુ ગૌણ જેને કહેવાય ને કે પ્રાપ્ય છે. એનાથી અનેક ગણું વધારે પ્રાપ્ય થાય છે, રાઈટ?
આ શ્રવણ કરવાની પ્રક્રિયાનું શ્રીમદ ભાગવતમમાં આ પ્રમાણે અનુમોદન છે. પ્રભુપાદ જુઓ, એમની ભગવદ્ ગીતામાં તમારે બીજે બધે શોધવાના જવું પડે. એને અનુરૂપ જે ભાગવતમનો શ્લોક હોય, એને અનુરૂપ ચૈતન્ય ચરિતામૃતનો શ્લોક હોય, એને અનુરૂપ અનેક ઉપનિષદોના જેને સ્ટેટમેન્ટ હોય, બધું જ અહીંયા લઈ આવે. એટલા માટે આપણી આ ભગવદ્ ગીતા પ્રભુપાદની જે છે, ભગવદ્ ગીતા યથારૂપ, એ પોતાનામાં જ સંપૂર્ણ છે. પ્રભુપાદ કે યુ જસ્ટ રીડ ધીસ વન બુક, ધેટ્સ ઓલ, યોર લાઈફ વિલ બી સક્સેસફુલ, રાઈટ? તો ભાગવતમનું કથન કે છે પ્રભુપાદ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કથા શક્તિ સભર હોય છે. આપણને લાગે કે ના લાગે, જેમ જેમ આ ભગવદ્ ગીતાના શબ્દોની ચર્ચા કરીએ ને, અદ્ભુત શક્તિનો સંચાર થાય છે. ઘણા બધા પાર્ટિસિપન્ટ્સે એમના અનુભવ શેર કરેલા છે અને તમને પોતાને પણ અનુભવ થતો હશે, રાઈટ? કોઈ એમ કે હું પહેલા 5 કિલોમીટર સુધી ચાલી શકતો હતો, હવે હું 15 કિલોમીટર ચાલી શકું. અરે એ શક્તિ તો બહુ સામાન્ય શક્તિ છે, રાઈટ? આપણી મનની શક્તિ, આપણી આત્માની શક્તિ વધે છે, કારણ કે પરમેશ્વરની કથા કેવી છે? શક્તિથી સબર છે, પ્રભુપાદ લખે છે. અને તેનો સાક્ષાત્કાર ક્યારે થાય? જ્યારે ભક્તો પરમેશ્વર વિષયક આ કથાઓની પરસ્પર ચર્ચા કરે. આપણે શું કરીએ છીએ? આપણે ઓછામાં ઓછું વન વે કોમ્યુનિકેશન રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, રાઈટ? ધીરે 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 વી આર ઓલ્સો ઇવોલ્વિંગ, બેચ બાય બેચ. પાર્ટિસિપન્ટ્સના ફીડબેક મળે. ઇસ્કોનની જે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન છે અને જે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ છે, ત્યાંથી ઇનપુટ મળે છે કે નહીં, તમે ઇમ્પ્રૂવ કરો, આ રીતે ઇમ્પ્રૂવ કરો, આ રીતે ઇમ્પ્રૂવ કરો. સરસ હેન્ડ હોલ્ડિંગ થાય છે, રાઈટ? બધા ટીચર્સની ટ્રેનિંગ થાય છે, વારે ઘડીએ ટીચર્સને પણ શીખવાડવામાં આવે છે. તો મેઇન વસ્તુ છે ચર્ચા. ચર્ચા પણ ઇમ્પોર્ટન્ટ છે. હું તમને પ્રશ્ન પૂછું ને ઘણા બધા લોકોને એમ થાય કે આ શું વારે ઘડીએ પેલા હાથમાં આંગળીઓમાં કાંટા વાગતા હોય ને એમ ટાઈપ કરવું પડે છે. કારણ કે મોટા ભાગના પ્રશ્નો કેવા હોય? ચેટબોક્સમાં ટાઈપ કરવાના હોય. બોલવાના પ્રશ્નો થોડા ઓછા હોય, પણ એને પણ ચર્ચા, એ પણ એક ચર્ચા છે, રાઈટ? અને દરેક વખતે કંઈક અલગ ને અલગ એંગલ મળે, કારણ કે તમે બધા છે નવું અલગ ભાથું લઈને આવ્યો, એટલે આપણે એની ચર્ચા કરીએ તો પ્રભુપાદ કહે છે ત્યારે જ એની શક્તિનો સાક્ષાત્કાર થાય આપણને, રાઈટ? માનસિક તાર્કિકો કે વિદ્વાન પંડિતોના સંગથી આની પ્રાપ્તિ થતી નથી, કારણ કે આ સાક્ષાત્કારી જ્ઞાન છે. માત્ર ને માત્ર ભક્તોની વચ્ચે જ આ ચર્ચા જે છે એ સાક્ષાત્કારી થાય. બાકી બહુ બધા ફિલોસોફિસ્ટ હોય, જેને કહેવાય પીએચડી કરી નાખ્યું હોય ભગવદ્ ગીતા ઉપર, રાઈટ? પણ જીવનમાં થોડું પણ જ્ઞાન ના આવ્યું હોય. કદાચ લોકો પોપટની જેમ બોલી જાય, પણ વૈરાગ્ય કહો તો જીરો. તમે એમ કહો ભગવાનના પ્રત્યેનો જેને કહેવાય કે ભક્તિમય સેવાનો પ્રયાસ, તો કાંઈ ના હોય, એ ના ચાલે. એટલે એમની જોડે નહીં કરવાની. કોની જોડે કરવાની? ભગવાનના ભક્તો જોડે. એટલે સેંકડો ભગવદ્ ગીતાઓ છે. શું કામ આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતા લઈએ છીએ? કૃષ્ણ ભક્તે લખેલી છે. જો કૃષ્ણ ભક્ત ના હોય તો એની ભગવદ્ ગીતાને આપણે ટચ પણ ન કરવી જોઈએ, રાઈટ? ભક્તજનો પરમેશ્વરની સેવામાં સતત સંલગ્ન રહે છે. ભગવાન કૃષ્ણ પર ભક્તિમાં પારાયણ વિશિષ્ટ જીવાત્માઓની મનોવૃત્તિ તથા નિષ્ઠાને જાણે છે અને તેને ભક્તોના સાનિધ્યમાં કૃષ્ણનું વિજ્ઞાન સમજવાની બુદ્ધિ આપે છે. જો આપણે એક બુદ્ધિ છે, આપણને એમ લાગે આ સામાન્ય વસ્તુ છે, તમે અહીંયા આગળ ક્લાસમાં એ સામાન્ય વસ્તુ છે. ના, ભગવાને તમને વિશેષ બુદ્ધિ આપી છે, એક્સ્ટ્રા ઇન્ટેલિજન્સ. યુ આર ઓલ બ્લેસેડ વિથ ધેટ એક્સ્ટ્રા ઇન્ટેલિજન્સ. પ્રભુપાદ લખે છે, આ મારા શબ્દો નથી, રાઈટ? આપણને ભક્તોના સાનિધ્યમાં કૃષ્ણનું વિજ્ઞાન સમજવાની બુદ્ધિ આપે ભગવાન, તો સમજવું કે આ ભગવાનનો અનુગ્રહ છે આપણી ઉપર, પ્રેમ છે આપણા ઉપર, વિશેષ અનુકંપા છે આપણી ઉપર. અને સદભાગ્ય કોઈ મનુષ્યને આવો સંગ પ્રાપ્ત થઈ જાય તથા આવા જ્ઞાનને આત્મસાત કરે તો તે આત્મ સાક્ષાત્કારના પંથે નિઃશંકપણે પ્રગતિ સાધશે. પ્રભુપાદનું એસ્યોરન્સ છે કે જો આપણે આવા ભક્તોના સંગમાં ભગવાનના શબ્દોની ચર્ચા કરતા રહીશું તો વિધાઉટ ડાઉટ, વિધાઉટ ફેલ આપણે સેલ્ફ રિયલાઇઝેશન, આત્મ સાક્ષાત્કારના પંથે આગળ વધી શકશું. કેટલું જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. વારે વારે વાંચીએ, જેટલું વાંચીએ એટલું આપણને પ્રોત્સાહન થાય. પ્રભુપાદ કહે છે કે ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયમાં બાકીના અધ્યાયનું જેને કહેવાય કે બેસિસ આપવામાં આવ્યું. બીજા અને ત્રીજા અધ્યાયમાં જે જ્ઞાન આપવામાં આવ્યું એને ગુહ્ય જ્ઞાન કીધું છે, મતલબ કે સિક્રેટ નોલેજ. આપણે શરીર નથી ને આપણે આત્મા છીએ. 7મા અને 8મા અધ્યાયમાં જે વિષયનું નિરૂપણ થયું છે તે ભક્તિ વિષયક છે અને કૃષ્ણ ભાવનામૃતમાં બોધપ્રદ હોવાથી એને ગુહ્યતર કીધું છે, એટલે હાયર સિક્રેટ કીધું છે. પરંતુ 9મા અધ્યાયમાં અનન્ય શુદ્ધ ભક્તિનું વર્ણન છે, રાઈટ? અને એટલા માટે એને મોસ્ટ કોન્ફિડેન્શિયલ, રાઈટ?
ટોપ સિક્રેટ કહેવામાં આવ્યું છે. એટલે 9મા અધ્યાયનું મહત્વ ખૂબ છે. એમ પણ તમે જુઓ તો ભગવદ્ ગીતાનો સેન્ટરનો અધ્યાય ગણી શકાય, રાઈટ? 9મો અધ્યાય, 18 અધ્યાય છે ટોટલ, તો એમાં 9મો છે. અહીંયા આગળ પ્રભુપાદ આપણને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપી રહ્યા છે. અને તમને બધાને વિનંતી છે કે તમે બધા જરૂર એના ભાવાર્થ વાંચજો, રાઈટ? ઇદમ જ્ઞાનમ પ્રથમ શ્લોકમાં કહે છે, પ્રભુપાદ કહે છે કે એમાં 9 પ્રકારની જે ભક્તિની વિધિઓ છે એનું વર્ણન કરવામાં આવે છે. એટલે લગભગ 2-3 પાના જેટલું આમાં પ્રભુપાદે ભાવાર્થ આપ્યું છે. બીજા શ્લોકમાં પણ 1, 2, 3, 4, 5, 6.5 પેજીસ, 6.5 પેજીસનો ભાવાર્થ છે બીજા શ્લોકમાં. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ એ શ્લોકમાં. સો મારી તમને બધાને હાર્દિક વિનંતી છે કે પ્લીઝ ડોન્ટ સ્ટોપ હિયર, પ્લીઝ રીડ. ઓકે, વાંચો. ચાલો આપણે પ્રેઝન્ટેશન શેર કરશું. બહુ જ મહત્વના અધ્યાય વિશે વાત કરશું. ખૂબ સરસ. જો આશી કોટેચાજી આવીને તરત 9 અધ્યાયનું નામ લખી દે છે. તો તમને હું વિનંતી કરું છું કે આજે તમે બોલી જાઓ 9 અધ્યાયનું નામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ, તમને હું હોસ્ટ બનાવું છું સો દેટ યુ કેન કંટ્રોલ. નથી આશી કોટેચા. ચાલો તમે જ બોલી જાઓ. હરે કૃષ્ણ. અનમ્યુટ કર્યા છે. હા, કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ, અર્જુન વિષાદ યોગ. પછી સેકન્ડ છે, 1 જ મિનિટ હો પ્રભુ. ગીતાનો સાર, કર્મયોગ, દિવ્ય જ્ઞાન. કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ધ્યાન યોગ પરમેશ્વરનું જ્ઞાન, ભગવત પ્રાપ્તિ અને પરમ ગુહ્ય જ્ઞાન. સરસ. હરિ બોલ. આને કહેવાય કે સજાગતા. કે એકવાર આપણે વાત થઈ કે આ કરવું છે એટલે રોજ જે આવીને એ પહેલા લખી જ દે. સો દેટ ઇઝ વોટ કૃષ્ણ લવ્સ, રાઈટ? કૃષ્ણને ગમે છે કે ભાઈ પોતાના કામમાં એકદમ જેને કહેવાય કે સજાગ છે. બહુ સરસ માતાજી, થેન્ક યુ. બધાને વિનંતી કે ભાઈ નામ તો પહેલા યાદ રાખી લેવાના. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ? હા પ્રભુ, વિઝિબલ છે. તો રાજગુહ્ય યોગ પરમ ગુપ્ત જ્ઞાન વિશે જાણીએ. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્ય અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભા. કેવો સરસ ફોટો છે, દેખાય છે અહીંયા આગળ ભગવાનનો? શ્યામ સુંદર મુરલીધર શ્રી કૃષ્ણજી, બાજુમાં મોર છે, પાછળ પણ મોર છે. તો ભગવાન કહે છે, હે અર્જુન, કારણ કે તું મારાથી કોઈ ઈર્ષા નથી કરતો, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન જણાવું છું, જે જાણીને તારા સંસારના બધા જ ક્લેશથી મુક્ત થઈ જઈશ. તમે વિચારો, ખાલી એક જ અધ્યાયમાં કેટલી શક્તિ છે. આપણે વાત થઈ હતી કે પદ્મ પુરાણમાં ગીતાના બધા જ અધ્યાય માટે, હરેક અધ્યાય માટે એક આખું ચેપ્ટર છે એના મહાત્માનું. આખા 34 શ્લોકનું આપણું 9મો અધ્યાય, અને એના મહાત્મા માટે પણ અનેક શ્લોકો. વિચારો તમે. સો પણ આ અમુક અધ્યાયમાં ભગવાને પોતે જ જાણે મહાત્મા આપ્યું હોય ને, અને એ પણ શરૂઆતમાં તમે જુઓ કે આ જ્ઞાન જાણીને સંસારના બધા ક્લેશથી મુક્ત થઈ જઈશ. યદ જ્ઞાત્વા મોક્ષસે શુભાત. શુભાત, રાઈટ? શું કામ કે છે? આ અર્જુનનું ક્વોલિફિકેશન આવ્યું, નવું ક્વોલિફિકેશન આવ્યું. આ ક્વોલિફિકેશન જે છે ને, આપણને લાગે કે મને તો કોઈની ઈર્ષા નથી, પણ એવું નથી. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે પણ આપણા જીવનમાં ગુણ વિકસાવીએ. જો આપણને કોઈની ઈર્ષા થાય ને, તો તુરંત જ મનને સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરી અને આપણે એમાંથી એ ઈર્ષા જે છે એને કાઢી નાખીએ. કારણ કે ઈર્ષા હોય તો ભગવાન ધ્યાન આપતા નથી. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોર સેલ્ફ.
તો ભગવાન જે છે એ આપણને એમનું જે ઉત્તમ જ્ઞાન છે એ આપતા નથી, રાઈટ? ઈર્ષા ન હોવી જોઈએ, ભગવાન પ્રત્યે તો ન જ હોવી જોઈએ. મોટા ભાગના પ્રભુપાદ લખે છે એમના ભાવાર્થમાં કે મોટા ભાગના જે ગીતાના ભાષ્યકારો હોય છે ને, એમને સૌથી મોટી ઈર્ષા કોના પ્રત્યે હોય છે ખબર છે? પરેશકુમાર પ્રભુ, શેના પ્રત્યે એમને ઈર્ષા હોય છે? હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રત્યે. સરસ, થેન્ક યુ પ્રભુ. એ લોકો કૃષ્ણનો જ છેદ ઉડાડી દે, ભગવદ્ ગીતાનું ભાષાંતર કરે, ભાષ્ય લખે ભગવદ્ ગીતા ઉપર અને કૃષ્ણનો જ છેદ ઉડાડી દે. પ્રભુપાદ એટલા જેને કહેવાય ને કે એને બહુ જ એમ કે છે કે આ સૌથી મોટામાં મોટો ગુનો છે, ગ્રેટેસ્ટ ઓફેન્સ, સૌથી મોટો અપરાધ છે. તમે એમ કહો કે આ કૃષ્ણ નહીં, તમે આ જ્ઞાનને લેવા માંગો છો, પણ કૃષ્ણ તો કઈ કથા આવે, કૃષ્ણ કાંઈ નથી. પ્રભુપાદ કે ધેટ્સ ધ બિગેસ્ટ ઓફેન્સ. આજકાલ તો લોકો બુક લખે તો એનું પણ કોપીરાઇટ રાખે, રાઈટ? કંઈક મોટી સંશોધન કરે તો એનું પેટન્ટ લે. માઇક્રોસોફ્ટ શોધ્યું બિલ ગેટ્સે, તો આપણે MS ઓફિસ ને MS એક્સેલ ને બધાનું આપણે લાયસન્સ વર્ઝન લઈએ, નવું કોમ્પ્યુટર લઈએ, નવું લેપટોપ લઈએ, રાઈટ? જ્યાં સુધી કમ્પ્યુટર લેપટોપ કેટલા વર્ષોથી એનું ચાલે છે ત્યારથી એને પૈસા મળે છે, રાઈટ? આટલી નાની નાની વસ્તુઓમાં લોકો પેટન્ટ અને કોપીરાઇટ રાખતા થઈ ગયા છે. તમે વિચારો, ભગવાનની આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એમાંથી ભગવાનનો જ તમે છેદ ઉડાડી દો તો આ કેટલો મોટો આ જેને કહેવાય કે અન્યાય થઈ ગયો ગણાય. પ્રભુપાદ એવું સરસ અંદર લખે છે કે ભગવદ્ ગીતા માઇનસ કૃષ્ણ એટલે 0 પણ નહીં, નેગેટિવ, રાઈટ? એ જ્ઞાન તો એવું કહેવાય કે માયાવાદી ભાષ્ય સુનીલે હોય સત્યાનાશ. દૂધ આમ બહુ સારું, બરાબર, દૂધમાં તુષ્ટિ આવે, પુષ્ટિ આવે, શક્તિ આવે, એટલે દૂધને સંપૂર્ણ ખોરાક કહેવામાં આવ્યો છે, રાઈટ? અને ભારતીય સંસ્કૃતિમાં તો દૂધ અને એમાં ગાયનું દૂધ એને બેસ્ટ ગણવામાં આવ્યું છે. પણ એ જ દૂધને જો સર્પ અડી લે, સર્પ જે છે, સાપ જે છે, એ એમાં મોં નાખી દે, પછી એ જ દૂધ છે કેવું થઈ જાય છે? ઝેરીલું થઈ જાય છે, રાઈટ? વિષેલું થઈ જાય છે. અને એ દૂધ લે તો કોઈ પણ વ્યક્તિ જે છે એનાથી ગ્રસિત થાય, મૃત્યુ પામે. એવી રીતે આ જ ભગવદ્ ગીતા છે, પણ એમાંથી જયારે અભક્ત લોકો, માયાવાદી લોકો જે છે એનું અર્થઘટન કરે છે, જેમાં કૃષ્ણને સાઇડલાઇન કરી દે છે, તો એ આપણા આધ્યાત્મિક વિકાસ માટે સુસાઇડલ પુરવાર થાય છે, આપઘાતજનક, જેને કહેવાય ને કે સ્પિરિચ્યુઅલ સુસાઇડ, આધ્યાત્મિક આત્મહત્યા એવું ગણાય છે. એટલા માટે જ ખૂબ ધ્યાન જોઈને લેવાની કઈ ભગવદ્ ગીતા લઈએ છીએ ને કઈ વાંચીએ છીએ. કારણ કે ભક્ત જે હોય છે એને ભગવાન પ્રત્યે ઈર્ષા નથી. અર્જુનનું ક્વોલિફિકેશન અહીંયા કીધું છે. આ બધા લોકો કેમ કૃષ્ણજીને કાઢી નાખે છે? એમને એમ છે કે કોઈ બહુ શક્તિશાળી હોય જ ના શકે. આખા બ્રહ્માંડનો રાજા કેવી રીતે હોય શકે? એમ હું પણ કંઈક છું ને, મારે જે કરવું હોય હું મારા જીવનમાં કરું છું, તો કૃષ્ણજી કંઈ રોકી શકે છે? અરે ભાઈ, તમને એટલી પરમિશન આપેલી છે, રાઈટ? નાનો છોકરો ઘરમાં ધમાલ કરતો હોય અને મા બાપ એમ વિચારે કે ભાઈ કરવા દે, થોડી વાર, હમણાં થાકીને સુઈ જશે, બેસી જશે, તો છોકરો એમ માને કે મને કોઈ કહેવા વાળું નથી. ના, ફાધર ધારે તો હમણાં આવીને 2 ફટાકા મારી દે, રાઈટ? પણ એ ન કરે એમ. એવી રીતે કૃષ્ણજી પણ આપણને થોડીક લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ આપેલી છે, લિમિટેડ સ્વતંત્રતા. અને આપણે એમ માનીએ કે ના ના ના, કૃષ્ણ જેવું કોઈ હોય નહીં, પરમ પુરુષોત્તમ પરમેશ્વર કોઈ છે નહીં, તો દેટ ઇઝ નોટ રાઈટ. એટલે અહીંયા આગળ ઈર્ષા જે છે આપણા મનમાંથી જેમ જેમ ઓછી થતી જશે એમ એમ આપણી આ ભગવાનનું કોન્ફિડેન્શિયલ, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ ગ્રહણ કરવાની આપણી ક્ષમતા વધતી જશે. હું એ પોઈન્ટ અહીંયા આગળ ક્રિએટ કરવા માંગુ છું કે પ્લીઝ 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 ઇન અવર માઇન્ડ, આપણા મનમાં આપણે ધીરે ધીરે એક્સેપ્ટ કરતા થઈએ કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, જે સર્વશક્તિશાળી છે અને મારા સુરીદમ સર્વભૂતાના, મારા અને બધા જ જીવોના સુરીદમ એટલે સૌથી સાચા મિત્ર છે, બધી જ વસ્તુઓના ભોગતા છે, ભોગતારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, બધા લોકના જેને કહેવાય કે અધિપતિ છે. આટલું આપણે માનીએ ને તો આપણી ઈર્ષા ઓછી થઈ જાય. આ બધું માનવામાં જ, ખાલી આટલું માનીએ ને એમાં જ આપણી ઈર્ષા ઓછી થઈ જાય. ઈર્ષા ઓછી થાય તો આ ટોપ
સિક્રેટ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ સમજવા માટે હું શક્તિશાળી બનું. નહીં તો આ પેલા ભૌતિક શબ્દો હોય ને છાપામાં લખેલા હોય સમાચાર, એવું જ લાગે આ જોયું ને સાંભળ્યું ને જતું રહ્યું. જેવું કૃષ્ણ પ્રત્યે આપણને અહોભાવ આવે, એમના પ્રત્યે ભક્તિ આવે, એમના ચરણ કમળમાં શ્રદ્ધા આવે, એમ આ જ્ઞાન જે છે શું થાય, અંદર ઉતરી જાય. ચાલો લેટ્સ ગો નેક્સ્ટ. રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઈદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. તો પ્રભુપાદે જેના ઉપર 6.5 પેજ નો ભાવાર્થ લખ્યો છે એવો આ શ્લોક છે. તમે વિચારો કેટલો મહત્વનો શ્લોક હશે. રાજ વિદ્યા રાજગુહ્યમ, બધી વિદ્યાઓનો આ રાજા છે. આપણે એમ કહીએ કે મારી પાસે કેમિસ્ટ્રીનું નોલેજ છે, મારી પાસે ફિઝિક્સનું નોલેજ છે, મેથેમેટિક્સનું નોલેજ છે, મેકેનિકલ એન્જિનિયરિંગ, સિવિલ એન્જિનિયરિંગ, અથવા તો માસ્ટર ઓફ સર્જરી, માસ્ટર ઓફ મેડિસિન, વોટ એવર એક્સ વાય ઝેડ, બધા જ જ્ઞાન કરતા, એસ્ટ્રોનોમી, એસ્ટ્રોલોજી, એનીથિંગ, આ જ્ઞાન જે છે શું છે? રાજવિદ્યા, પ્રિન્સલી નોલેજ. રાજગુહ્યમ એટલે ટોપ સિક્રેટ. પવિત્રમ ઇદમ ઉત્તમમ, પવિત્ર છે, શુદ્ધ છે અને ઉત્તમ છે. ઉત્તમ એટલે આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવે છે. ઉત્તમ, તમ એટલે અંધકાર, અંધકારમાંથી જે બહાર લાવે એને ઉત્તમ કહેવાય. પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ, ધર્મનો સિદ્ધાંત છે. અને સુસુખમ કરતું અવ્યયમ. જો આ શબ્દ બહુ મહત્વનો છે. આમ બીજું બધું જ્ઞાન આપણે લેવા જઈએ, દાખલા તરીકે કોઈને પીએચડી કરવું હોય તો જન્મ્યો ત્યારથી બિચારો, આજકાલ તો શું 2.5 વર્ષનો થાય ને એટલે પેલા કેજીમાં મૂકી દે, રાઈટ? કેજી ને પછી સિનિયર કેજી ને જુનિયર કેજી ને. આપણે તો પહેલા તો સારું હતું કે 5 વર્ષે ને એનાથી પહેલા તો 7 વર્ષે મૂકતા હતા, રાઈટ? તો થોડી શાંતિ હતી. અને આ તો આટલા વહેલા મૂકી દે અને પછી ભણતા ભણતા 10મું કરે, 12મું કરે, કોલેજ કરે, પછી માસ્ટર્સ કરે ને પછી પીએચડી કરે. તમે જુઓ કેટલું દુઃખ છે આ જ્ઞાન લેવામાં. ભૌતિક જ્ઞાન લેવામાં જબરજસ્ત મહેનત છે, દુઃખ છે કે નહીં? બેસવું, છોકરાને બધું છોડીને બેસવું પડે, કેટલું આકરું લાગે. ઇવન સિન્સિયર છોકરો હોય તો પણ જીવનના આટલા બધા વર્ષો માત્ર ભણવામાં કાઢી નાખવાનું. એ પણ જ્ઞાન એવું કે એક ઝાટકે જતું રહે, મૃત્યુ આવે ને પાછું ફરીથી એ ફોર એપલ કરવું પડે નેક્સ્ટ લાઈફમાં. પણ ભગવાનનું જ્ઞાન કેવું છે? સુસુખમ કર્તુમ અવ્યયમ, ખૂબ સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે. અને અવ્યયમ, તમે આ વિચાર્યું છે કોઈ દિવસ? આવું કદી સાંભળ્યું નહીં હોય કે એક જ્ઞાન એવું હોય તમારું કે જેનો વિનાશ જ ના થાય. ભલે તમે શરીર બદલો, મૃત્યુ થાય તો પણ યાદ રહે. ઓ માય ગોડ, કેવું જ્ઞાન છે! અવ્યયમ, આ જ્ઞાન છે ભગવદ ગીતાનું. એના માટે આપણે બેસીએ છીએ. કેમ આટલા બધા પાર્ટિસિપન્ટ રિપીટ કરી રહ્યા? વાય દે આર ડુઈંગ? કારણ કે આ અવિનાશી છે, આને મારે લઈ જ લેવું જોઈએ, રાઈટ? આ લાઈફ ટાઈમ રહેવાનું છે. જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામી શકતા. ભગવાન બહુ ક્લિયરલી કહે છે 3જા શ્લોકમાં. એવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગમાં આવતા જતા રહે છે. જુઓ, બહુ જ મોટું સ્ટેટમેન્ટ છે. આપણે બધાએ આ સમજવું જોઈએ કે જો શ્રદ્ધા નહીં કેળવીએ, અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. અશ્રદ્ધાના પુરુષા, શ્રદ્ધા એ કેળવવાની વાત છે. આપણી શ્રદ્ધા, આપણે ભણીએ છીએ ને જે પાશ્ચાત્ય સંસ્કૃતિનું, જેનાથી મળે છે એને ભાણવાની વાત નથી, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એનાથી આપણી શ્રદ્ધા ચોક્કસ લેવાઈ જાય છે. આપણને ડાર્વિનવાદ, બિગ બેંગ થિયરી, જાત જાતના વાદ શીખવાડવામાં આવે છે. એ વાદ જ છે ખાલી, કારણ કે એને બીજું કંઈ ખબર પડતી નથી, રાઈટ? એને એમ ખબર પડે કે આ અશ્મિઓ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી જીવો હશે, એ પહેલા જીવો નહીં હોય. પણ અશ્મિઓનું પણ લાઈફ હોય ને, એમાં પણ એ પૂરા થઈ જતા હોય. યુ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. આપણા શાસ્ત્રોમાં બધું લખ્યું છે, રાઈટ? શ્રદ્ધા કેળવવી જોઈએ. ભગવાન અહીંયા બહુ જ ક્લિયરલી કહે છે, જો શ્રદ્ધા નહીં કરીએ તો અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. એક અને માત્ર એક જ રસ્તો છે શ્રદ્ધા કેળવવાનો. અધરવાઇઝ ટાઈમ એન્ડ અગેન આ ચક્રમાં આવતા જ રહેવું પડશે, રાઈટ? પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. ભગવાન રસ્તો બતાવે છે,
શ્રદ્ધા કેળવો. શ્રદ્ધા કેવી રીતે કેળવાય? એમ જ કેળવી દેવાય? શ્રદ્ધા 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 કરતા શ્રદ્ધા આવી જાય? ના. જેની પાસે શ્રદ્ધા છે એ આપણને શ્રદ્ધા આપી શકે. રાઈટ. મારે કંઈક જ્ઞાન જોઈતું હોય તો હું કોની પાસે જઉં? દાખલા તરીકે કંઈક એવો કેસ બન્યો હોય કે આપણને એમ લાગે કે આમાં કાયદાકીય આંટી કૂટી છે, તો વકીલ પાસે જવું પડે ને. ત્યારે ડોક્ટર પાસે જાવ તો ના ચાલે. અને શરીરમાં કંઈ તકલીફ થઈ હોય તો ડોક્ટર પાસે જવું પડે. રાઈટ. એવી રીતે જ્યારે આધ્યાત્મિક રીતે આગળ વધવું હોય, જ્યારે જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવું હોય, તો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. જેની પાસે છે એની પાસે જવું પડશે. રાઈટ. કોની પાસે છે? પ્રભુપાદ પાસે છે. રાઈટ. પ્રભુપાદે એમનું જે શ્રદ્ધા છે આપણને આમાં આપેલી છે. રાઈટ. એટલે આપણે વારે વારે આના શરણે આવવાનું, તો આપણને શ્રદ્ધા મળે. અને શ્રદ્ધા નહીં મળે તો ફરીથી આવવું પડશે. અગેન એન્ડ અગેન, ટાઈમ એન્ડ અગેન, કમ ગો. વેરી બેડ ને. કેટલી વાર આવવા જવાનું? હે, એટલે બહુ જ જેને કહેવાય કે એવોઇડેબલ સિચ્યુએશન છે આપણી પાસે. હવે આ મનુષ્ય જીવનનો સાચો ઉપયોગ કરવો કે નહીં એ આપણા હાથમાં છે. બાકી આપણને લાગે કે જુઓ આ ચિત્રમાં બેઠા છે ને ભાઈ, કેવા મસ્ત મજાના, કે અહીંયા તો મજા જ છે. હા, રાઈટ. કેટલા બધા આપણા લિમિટેશન્સ છે મનુષ્ય શરીરમાં. ભૂખ લાગે એટલે ખાવું પડે. અરે એવું કેમ કહો છો કે ખાવાનું તો મજા આવે ને? અથવા તો ખાવું ના પડે એવું તો કદી વિચાર્યું જ નથી. અરે આધ્યાત્મિક જગતમાં પણ ભગવાનને ભોગ લગાવવામાં આવે છે, પ્રસાદ આપવામાં આવે છે, પણ ભૂખ માટે નહીં. કમ્પાઇલેશન નથી કે ભાઈ તમારે કરવું જ પડશે, એવું કમ્પેલિંગ નથી. રાઈટ. કમ્પેલિંગ નથી. ત્યાં આગળ પણ પાણી પીવે છે, અમૃત સમાન જળ, પણ તરસ માટે નહીં. ભગવાનનું ચરણામૃત હોય એટલા માટે પીવાનું. રાઈટ. મળ ત્યાગ, મૂત્ર ત્યાગ કશું જ કરવાની કમ્પલ્શન નથી. ઊંઘવું જ પડે, કોઈ કમ્પલ્શન નથી. રાઈટ. 24/7 યદ ગત્વાન નિવર્તન્તે તદ ધામ પરમમ. એટલું સરસ ધામ છે એમ. ન તદ્ભ્રાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક. જ્યાં આગળ સૂર્ય ને ચંદ્ર અને અગ્નિ વગર જ પ્રકાશ રહે છે એવું. રાઈટ. તો એવા ધામમાં જઈએ તો આ બધું કમ્પેલેશન નહીં કે ભાઈ થોડા ટાઈમ તો મારે ઊંઘવું જ પડે, મારે ખાવું જ પડે, મારે જેને કહેવાય વિસર્જન કરવા માટે જવું જ પડે. નથિંગ. રાઈટ. તો શું કામ આવું છે અહીંયા આગળ? રાઈટ. મયા તતમ ઇદમ સર્વમ જગદ વ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વવસ્થિત. આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપ્ત છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે અહીંયા આગળ. પ્રભુપાદ અહીંયા આગળ ભક્તિ રસામૃત સિંધુનો એક બહુ જ મહત્વનો શ્લોક ટાંકે છે. અત શ્રી કૃષ્ણ નામાદી ન ભવેત ગ્રાહ્યમ ઇન્દ્રિય સેવોન્મુખે જીવાદો સ્વયં એવ સ્ફુરત્યદે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ. અત્યંત ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. પ્રભુપાદ એવું કે છે, જે શ્લોક અહીંયા આગળ રિફર કર્યો છે ને, સેવોન્મુખે જીવાદો. આપણને આ જે શબ્દો છે ના સમજાય. રાઈટ. ઇટ્સ ડિફિકલ્ટ લાગે. તો સેવા કરવાની. સેવા કરવાની. શું સેવા કરવાની? જીભની સેવા કરવાની. આ જીભથી બે સેવા થઈ શકે છે. પહેલી સેવા છે જીભથી ભગવાનને ભોગ લગાયેલો જે હોય એ પ્રસાદ ગ્રહણ કરી શકાય. જો તમે એવું નક્કી કરો કે હું ભગવાનને ધરાયેલા પ્રસાદ સિવાય કાંઈ નહીં ખાવું, તો ચોક્કસ ને ચોક્કસ આપણી માનસિકતા જે છે એનું અપલિફ્ટમેન્ટ થાય 101%. પણ પછી ગમે તે નહીં ધરાવવાનું ભગવાનને. હે ને, ભગવાન જે ગ્રહણ કરે છે એ ધરાવવાનું. રાઈટ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ આવશે, આજે આવશે. તો એ ખાઈએ તો ચોક્કસ આપણી માનસિકતા ઇમ્પ્રુવ થાય. નંબર 1. નંબર 2, જીભથી બીજું કામ શું કરવાનું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સેવોન્મુખે જીવાદો સ્વયં એવમ સ્ફુરત્યદે. રાઈટ. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ પ્રભુપાદ સમજાવે છે આપણને. નચ મત્સ્થાની ભૂતાની પશ્યમે યોગમૈશ્વરમ ભૂત બૃન્નચ ભૂતસ્થો મમાત્મા ભૂત ભાવન. તમે અધ્યાયમાં જુઓ ને, ભગવાને એટલી વાર મમ કીધું છે ને. ભગવાન હવે એકદમ એમની જે શુદ્ધ ભક્તિ ઉપર આપણને ફોકસ કરવા માંગે છે. ભગવાન કહે છે મારું આ છે, મારા ઉપર ફોકસ કરો. રાઈટ. મારા વડે ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. તું મારા યોગ ઐશ્વર્યને તો જો. સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્તોત્ર છું. ઓ માય ગોડ. બધું જ મારામાંથી બન્યું છે.
બરાબર. હું સર્વત્ર વ્યાપ્ત છું, છતાં મારી અભિવ્યક્તિનો અંશ નથી. યથા આકાશ સ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન યથા સર્વાણી ભૂતાની મત્સ્થાની ત્યુપધારય. આકાશમાં આપણે અહીંયા આગળ બહાર બેઠા હોઈએ અને પવન જેવી રીતે વહેતો હોય છે ને, એવી રીતે ભગવાન કહે છે કે હું પણ બધા પ્રાણીઓમાં રહેલો છું. જેવી રીતે પવન જે છે એ અવકાશમાં એટલે કે આપણે આજુબાજુના વાતાવરણમાં કેવી રીતે હંમેશા હોય છે, રાઈટ? હંમેશા વાયુ તો હોય જ. વાયુ ના હોય તો આપણે બધા શ્વાસ કેવી રીતે લઈએ? શ્વાસ ના લઈએ તો જીવીએ કેવી રીતે, રાઈટ? આપણને દેખાતો નથી પણ વાયુ હંમેશા હોય છે અહીંયા આગળ. તો એવી રીતે ભગવાન કહે છે હું દરેકના પ્રાણીઓના હૃદયમાં રહેલો છું. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાન વારે ઘડીએ આપણને કહેવા માંગે છે કે હું બધામાં રહેલો છું. એટલે આપણે સ્વીકારવાનું છે અને વિચારવાનું છે અને વારે વારે એમને યાદ કરવાના છે. સર્વભૂતાનિ કૌંતેય પ્રકૃતિમ યાન્તિ મામિકામ કલ્પક્ષયે પુનસ્તાની કલ્પાદૌ વિસૃજામ્યહમ. ભગવાન કહે છે ભૌતિક સર્જન મારી અંદર કલ્પના અંતે પ્રવેશે છે અને કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. તો બ્રહ્માજી જે છે એ બ્રહ્માજીનું જીવન જે છે એને કલ્પ કહેવામાં આવે છે. એક કલ્પ. બ્રહ્માજી જે છે એક કલ્પ જીવે છે અને પછી મૃત્યુ પામે છે. આપણે બધાને એમ થાય ઓહો બ્રહ્માજી પણ મૃત્યુ પામે. બ્રહ્માજી, ઇન્દ્ર, દેવી દેવતાઓ આ બધી પોઝિશન્સ છે, પોસ્ટ છે. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર હોય, ફાઇનાન્સ મિનિસ્ટર હોય, ચીફ મિનિસ્ટર હોય, અને એનો ટાઈમ હોય ને કે 5 વર્ષ સુધી રહે. સમજો આપણા સંવિધાન પ્રમાણે બહુમતી હોય તો એવી રીતે આ બ્રહ્માજી પણ છે, એમનું પણ જીવનની અવધિ છે. કેટલી? તો કે એક કલ્પ. એ એક કલ્પ સુધી જીવે પછી એમને મૃત્યુ પામવું પડે. બ્રહ્માજી 100 વર્ષ જીવે છે એમના, અને એમનો એક દિવસ એટલે આપણા કેટલા થાય છે? 1 2 3 430 કરોડ વર્ષ, બરાબર? એક માસમાં આવા 30 દિવસ અને 30 રાત્રિઓ હોય છે અને એક વર્ષમાં આવા 12 માસ હોય છે. અને આવા 100 વર્ષ પછી બ્રહ્માનું મૃત્યુ થાય ત્યારે પ્રલય થાય છે. એકચ્યુઅલી 2 વખતે પ્રલય થાય. બ્રહ્માજી જયારે એમનો દિવસ પૂરો થાય ને રાત્રિ થાય ને ત્યારે મિની પ્રલય થાય. એટલે જે ઉચ્ચ લોકો સિવાયના જે નીચેના લોકો છે એ બધાનો ભગવાન નાશ કરી દે. આપણે જે ગોલોક ચાર્ટમાં જોયું હતું બ્રહ્માજી નાશ કરી દે. અને સવાર પડે ને આપણે ઉઠીને કેમ ઘર ફટાફટ પાછું રીઅરેન્જ કરી નાખીએ, એવી રીતે આખા બધા લોકો ઘડીના છઠ્ઠા ભાગમાં એ જનરેટ કરી નાખે, રાઈટ? એમને એટલી શક્તિ આપી છે ભગવાન, એટલો રજુગુણ આપ્યો છે. અને જયારે 100 વર્ષ પૂરા થાય બ્રહ્માના, ત્યારે આ આખા જગતનો ઇન્ક્લુડિંગ જે ઉચ્ચ લોકો છે બધા જ લોકોનો, જે ભૌતિક લોકો છે બધાનો નાશ કરવામાં આવે. માત્ર ને માત્ર સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, જે ગઈકાલે આપણે જોયું હતું ને, ભગવાને કીધું હતું કે એ જ શાશ્વત છે, એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, આધ્યાત્મિક જગત છે, એ એકલું ટકી રહે છે. એટલે આપણો શું ટાર્ગેટ હોવો જોઈએ કે વહેલાસરે અહીંયા આગળનો આપણો વ્યવહાર મતલબ કે આપણું બેલેન્સ જે છે, ક્રેડિટ ડેબિટ, એ બધું સેટલ કરી અને આપણે જે છે આધ્યાત્મિક જગતમાં જઈએ કે જ્યાંથી યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ત્યાંથી એમના ધામમાં ગયા પછી લોકો નિવર્તન્તે, પાછા આવતા નથી. એટલે આપણે ત્યાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રકૃતિ સ્વામવષ્ટભ્ય વિસૃજામિ પુનઃ પુનઃ ભૂતગ્રામમ ઇદમ કૃષ્ણમ અવશ્યમ પ્રકૃતિર્વશાત. એટલે ભગવાન કહે છે કે વારે વારે આ જે જગત છે એ પ્રગટ્યા કરે છે અને વિનાશ થયા કરે છે. ભગવાન આપણે આગળ ગોલોક ચાર્ટમાં પણ જોયું હતું, મહાવિષ્ણુ જે છે એમના શરીરના રંધ્રોમાંથી એ ઉચ્છ્વાસ કાઢે એટલે અબજો બ્રહ્માંડો નીકળે છે. અને જ્યારે શ્વાસ લે છે ત્યારે બધા એમાં સમાઈ જાય છે, બરાબર? એટલે ત્યાં સુધી આપણને જે ટાઈમ મળ્યો છે એ ટાઈમમાં જો આપણે આપણું સ્પિરિચ્યુઅલ આકાશમાં, સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં જવાનું જો આપણું જે કાર્ય છે એ પૂરું ના કરીએ તો ફરીથી જ્યારે આપણે ભગવાનના શરીરમાં પાછા જશું તો ફરીથી આપણે નિશ્ચેત બની જઈશું અબજો વર્ષો સુધી. એટલે આપણે આ ઓપોર્ચ્યુનિટી કેટલી ઇમ્પોર્ટન્ટ છે પ્રભુપાદ સમજાવે છે અહીંયા આગળ. નચમામ તાની કર્માણી નિબધ્નંતિ ધનંજય ઉદાસીન વદાસીન અસક્તમ તેષુ કર્મસુ. ભગવાન કહે છે
કે આ બધા કર્મો જે છે, કોઈ એમ કે ભગવાને કેટલું બધું કામ કરે છે અને ભગવાન કે અમને જ કર્મો બાંધે, ભગવાનને ના બાંધે, રાઈટ? ભગવાન જે છે એ ક્યાંક જે એમ કહેવાય કોકને બહુ સારું કરી દે, કોકને બહુ ખરાબ થઈ જાય, તો ભગવાનને પણ કર્મની બંધન થવું જોઈએ. તો ભગવાન કહે છે ના, આ બધા કર્મો મને બાંધી શકતા નથી. અને કેવી રીતે ઉદાસીન રહેલો વ્યક્તિ હોય એવી રીતે હું એમાં નિર્લેપ રહું છું. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ વિપરિવર્તતે. અત્યંત મહત્વનો શ્લોક છે. ભગવાન શું કહે છે? આપણને એમ લાગે કે આપણને એવું લાગે કે બધું ઓટોમેટિક થઈ રહ્યું છે અને આ બધું જ જે પાશ્ચાત્ય સંસ્કૃતિનું જ્ઞાન છે ને, આપણે જે બી ભણ્યા છીએ ને એમાં એવું જ બતાવવામાં આવે છે કે જીવ કેવી રીતે બન્યો. તો કેમિકલના સંયોજનથી એક કોષી સજીવ અમીબા બની ગયો, રાઈટ? અને એમાંથી પછી 2 કોષી સજીવ બન્યા, પછી અનેક કોષી સજીવ બન્યા, વાંદરા બન્યા, વાંદરામાંથી મનુષ્ય બન્યો. પણ અહીંયા આગળ બધું જ ખોટું છે. ભગવાન એકદમ ક્લિયરલી કહે છે મયાધ્યક્ષેણ પ્રકૃતિ. ભગવાન જે છે આ પ્રકૃતિના અધ્યક્ષ છે, એની મેળે નથી ચાલતું. ક્યાં કેટલો વરસાદ ક્યારે પડશે, કેવી રીતે પડશે, એવરી ડ્રોપ ઓફ વોટર ઇઝ કાઉન્ટેડ. એવરી ડ્રોપ. છે આપણામાં ક્ષમતા કે આપણી મરજી પ્રમાણે વરસાદ ધારે એમ પડી શકે, ગમે તેટલું સાયન્સ ડેવલપ થાય. છે આપણામાં ક્ષમતા કે એવી ફેક્ટરીઓ બનાવીએ કે જ્યાં આગળ લોહીની પ્રોડક્શન થતું હોય, બ્લડ પ્રોડક્શન યુનિટ, BPU. શક્ય છે? નથી ને. મોટા મોટા કારખાના નાખીએ આપણે કે અહીંયા આગળ ચોખાનું પ્રોડક્શન કરવામાં આવશે. આ કૃષ્ણ કમોદ ચોખાનું પ્રોડક્શન, અહીંયા બાસમતી ચોખાનું પ્રોડક્શન. છે આપણામાં કેપેસિટી? નથી. ઘઉંના કારખાના બનાવી શકીએ નહીં. મયાધ્યક્ષેણ પ્રકૃતિ. આ બધું જ કોઈના અંદરમાં ચાલે છે. એવરીથિંગ ઇઝ અંડર કંટ્રોલ, રાઈટ? આપણને એવું લાગે કે કશું કંટ્રોલમાં નથી. સૂયતે સચરાચરમ. 2 પ્રકારના જીવોનું જેને કહેવાય કે ઉત્પન્ન કરવામાં આવે છે. સૂયતે એટલે ઉત્પન્ન કરવામાં આવે છે. કેવા? ચર અને અચર. ચર એટલે કે જે ચાલતા હોય, ઉડતા હોય. આપણે બધા જે છીએ કેવા છીએ? એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ એટલે ચર કહેવાય. અને અચર કે જે એકની એક જ જગ્યાએ રહે. એકની એક જગ્યાએ રહે એવા જીવો કયા છે? ચેટબોક્સમાં લખી નાખો તો ચાલો. એકની એક જગ્યાએ રહે એવા અચર જીવો કયા કયા છે? ચેટબોક્સમાં લખજો. હે ને? ફટાફટ લખજો. આ તો બહુ સહેલો સવાલ છે. હેતુનાનેન કૌંતેય જગદ વિપરિવર્તતે. અને આ પ્રકૃતિના આ શાસન હેઠળ આ જગત જે છે વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. નો મેની પીપલ આર આન્સરિંગ. હરિ બોલ. વાહ. ચાલો. વૃક્ષો. અમરીશ પટેલ પ્રભુ, પરેશ શાહજી પણ જવાબ આપ્યો છે, શિલ્પાતીજીએ પણ જવાબ આપ્યો છે. ઓકે. હા જુઓ, શરદ વ્યાસ પ્રભુ, ફીસ તો ચરમાં આવે ને, એ ફરી શકે છે, એક બીજા જગ્યાએ જઈ શકે. અને પરેશ શાહ પ્રભુ, પહાડ જે છે એ જીવ નથી ને. પહાડ છે, રોડ છે, એ જીવ નથી, એટલે આ કેટેગરીમાં નહીં આવે. ચર અને અચરની કેટેગરીમાં માત્ર જીવો જ આવે. અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતામ પરમ ભાવમ અજાનંતો મમા ભૂત મહેશ્વરમ. જબરજસ્ત મોટો પોઈન્ટ છે, ભગવાને કીધું છે. તમે વિચારો, આપણા આખા જેને કહેવાય ને કે વિચારના ફંડા આપણા હલાવી દે. ખુદ ભગવાન આવીને એમના શબ્દોમાં કહે છે. અગર જો આપણે એવું માનીએ કે ભગવાન જે છે, શ્રી કૃષ્ણજી જે છે, એ મનુષ્યના એક કોઈ મનુષ્ય હતો, બરાબર, અને મે બી થોડો પ્રતાપી હશે, થોડો બળવાન હશે, થોડો બુદ્ધિશાળી હશે, એટલા માટે એના ઉપર બધું ચાલે છે. અને આ વ્યાસજી છે ને આ બધું જે ગીતા અને ભાગવતમ જે છે એ તો બધું માઇથોલોજી છે. એટલે કોઈને તો વચ્ચે સેન્ટરમાં રાખવા પડે ને, એટલે રાખ્યા છે, બરાબર. અગર જો એટલા જ ભગવાન હોત તો હજી સુધી જીવતા ના હોત. હજી આટલી બધી તકલીફો પડે છે, તકલીફોમાંથી બધાને બહાર ના કાઢતા હોત. આવું જયારે વિચારીએ છીએ ને ત્યારે આપણે કેવા કહેવાઈએ છીએ? મૂઢા. ભગવાને અહીંયા કીધું છે અવજાનંતિ મામ મૂઢા. જે લોકો મને જાણતા નથી, માનુષીમ તનુમાશ્રિતામ. શું જાણે છે? કે એ તો મનુષ્યના શરીરમાં કોઈ વ્યક્તિ હતું, અથવા તો છે, અથવા હતા, રાઈટ. પરમ ભાવમ અજાનંતો. એટલે મારો આજે પરમ ભાવ છે કે મારું શરીર દિવ્ય છે,
અને મારા કર્મો, મારો જન્મ, મારી લીલાઓ, મારું ધામ, મારા ગુણ બધું જ દિવ્ય છે. દિવ્ય એટલે કે આ ભૌતિક પ્રકૃતિનું નથી એવું, બરાબર. આપણે પંચમહાભૂતનું શરીર છે, પછી એની અંદર સૂક્ષ્મ શરીર છે આપણું મન, બુદ્ધિ ને અહંકાર વાળું. એનાથી પણ પરે જે દિવ્ય છે, જે સનાતન છે, હંમેશા આનંદમાં છે, અને જેને ભૂત, ભવિષ્ય, વર્તમાન કઈ વસ્તુ કેમ ચાલે છે એનું બધાનું જ્ઞાન છે, એવું એવા જે દિવ્ય જે છે ભગવાન. ભગવાન કે પરમ ભાવ. પરમ ભાવ એટલે દિવ્યતા. મારી દિવ્યતા જે છે. અજાનંતો, જાનંતો એટલે જાણે છે, ને અજાનંતો એટલે નથી જાણતા. મમ ભૂત મહેશ્વરમ, હું બધા જ ભૂત એટલે બધા જીવો જે છે, ભૂત એટલે ખાલી પેલા ભૂત નહીં સ્મશાનમાં રહેતા હોય એવા નહીં. ભૂત એટલે એનો બીજો અર્થ છે જીવ. જીવ એટલે કે આપણે બધા જ આવી ગયા, પ્રાણીઓ, વનસ્પતિઓ, પક્ષીઓ, જળચર, સ્થળચર, બધા જ. તો આપણા બધાના જે મહેશ્વર જે છે, મહાન ઈશ્વર, મહેશ્વર એટલે શું? મહાન ઈશ્વર. એવો હું છું, એને ભગવાન કે છે કે જાણતા નથી. મગજમાં યાદ રાખી લેવા જેવો શ્લોક છે, અત્યંત મહત્વનો શ્લોક છે. અને આ જયારે યાદ રાખીએ ને ત્યારે આપણને કૃષ્ણજી સામાન્ય મનુષ્ય નહીં પણ ભગવાન લાગે. પ્રભુપાદે એમાં અસંખ્ય દાખલા આપેલા છે. અહીંયા આગળ ગોપાલ તાપની ઉપનિષદનો પણ દાખલો આપ્યો છે અમને. હા, બ્રહ્મ સંહિતાનો પણ આપ્યો છે. બ્રહ્મ સંહિતાનો આપણે જયારે વગડીએ પહેલો જ શ્લોક, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ ચિંતામણિ પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. એટલે ભગવાન જે છે કેવા છે? ઈશ્વર પરમ કૃષ્ણ. પરમ ઈશ્વર એક જ છે, કૃષ્ણ. સચ્ચિદાનંદ વિગ્રહ, એમનું શરીર કેવું છે? સત એટલે સનાતન, ચિત્ત એટલે બધા જ જ્ઞાનથી ભરપૂર, અને આનંદ, આનંદથી ભરેલું, રાઈટ. અનાદિર આદિ ગોવિંદ એટલે સૌથી આદિ, સૌથી જેને કહેવાય પહેલાના. સર્વ કારણ કારણમ, બધું જ જે કંઈ પણ થઈ રહ્યું છે એમના કારણે થઈ રહ્યું છે. એટલે આવા જે ભગવાન છે એ ભગવાન આપણને કહે છે કે જો આપણે એમને મનુષ્ય જાણશું, સામાન્ય વ્યક્તિ જાણશું, તો આપણે એમના પરમ ભાવથી અંજાન રહી જઈશું, અને આપણે મહામૂઢ, મૂર્ખ તરીકે આપણે ગણાશું, બરાબર. ભગવાન પોતે આવ્યા ને ત્યારે પણ ઘણા બધા લોકો એવા હતા કે જે ભગવાનને નતા જાણતા, રાઈટ. શિશુપાલ હતો, એ હંમેશા ભગવાનને ભગવાન માનતો જ હતો. કંસ પણ એવી રીતે હતો. એટલે આપણે કેવું બનવું છે? આસુરી બનવું છે કે દેવી આપણા હાથમાં છે. અહીંયા આગળ ભાગવતમનો એક શ્લોક પ્રભુપાદ રિફર કરે છે. પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયમાં જયારે સૌનક વગેરે મુનિજનો સૂત ગોસ્વામીને કૃષ્ણજીની લીલા વિશે પૂછે છે, ત્યારે સૂત ગોસ્વામી જવાબ આપે છે, કૃતવાન કિલ કર્માણી સહ રામેણ કેશવ અતિમર્ત્યાની ભગવાન ગુઢ કપુટ માનુષ. એટલે ભગવાન જે છે એ પણ, જે લોકો આવું વિચારે છે ને કે ભગવાન ભગવાન નથી ને મનુષ્ય છે, એમના જોડે ભગવાન પણ કપટ કરે છે કે હા, જન્મ જન્માંતર સુધી તું એમ જ માનતો રહે, રાઈટ. આસુરીમ યોની માં પણ નામ, જન્મ જન્માંતર સુધી એક યોનીમાંથી બીજી યોનીમાં 84 લાખ યોની છે, બસ ફરિયાદ કરી. આ ગ્રહમાંથી બીજા ગ્રહ ઉપર, બીજા ગ્રહ ઉપરથી ત્રીજા ગ્રહ ઉપર, રાઈટ. ભગવાન પાસે બ્રહ્માંડોની કમી નથી, ભગવાન પાસે યોનિઓની કમી નથી, રાઈટ. જેને નથી માનવું એના માટે ભગવાન બહુ જ ઓપ્શન આપે છે. ઓકે, યુ ગો, નો પ્રોબ્લેમ. બહુ બધી જેલો બનાવેલી છે, રાઈટ. ભગવાનને, ગવર્મેન્ટને એવો ઇન્ટરેસ્ટ નથી કે જેલો ભરાય, પણ જો કોઈને કાયદો તોડવો હોય તો પછી એના માટે સરસ જેલોની વ્યવસ્થા કરેલી છે. અને જેલનું કામ શું છે? મજા કરાવવાનું? ના. જેલનું કામ કે એવા દુઃખ પડે, કે એવી તકલીફ પડે તો વ્યક્તિને બહાર જવાની ઈચ્છા થાય કે જેલમાં નથી રહેવું, રોજ પથરા તોડવા પડે છે, જેલમાં નથી રહેવું, ખાવાનું બરાબર નથી મળતું, જેલમાં નથી રહેવું, ગરમી બહુ પડે છે, નીચે સૂવું પડે છે, આમ તેમ. એટલે છેવટે વ્યક્તિને એમ થાય કે ગમે તેમ કરીને સારું બિહેવિયર કરું ને જેલની બહાર જવું. આપણે બધા જે છીએ આ એક જેલમાં આવેલા છે, રાઈટ. આપણને ક્યાંય ને ક્યાંય તકલીફ આપીને એટલીસ્ટ આ પ્રકૃતિ આપણને હેલ્પ કરી રહી છે કે જેથી કરીને આપણને એમ થાય કે નહીં, આમાંથી બહાર આવવું જોઈએ મારે. ઇટ ઇઝ ઇનફ, ઇઝ ઇનફ, બહુ થઈ ગયું હવે, રાઈટ. ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, હવે નાવ ઇટ ઇઝ ઇનફ, હવે ફરીથી નથી આવવું, રાઈટ. સો એ ટાઈપનું આપણામાં પ્રોમ્પ્ટ થવું જોઈએ. હા, એક સરસ અહીંયા આગળ દાખલો છે જેલનો જ છે કે રાજા જયારે જેલમાં થાય ને તો જેલમાં જેટલા જેલીઓ હોય ને, જે પેલા ગુનેગારો,
એ બધાને એવું લાગે કે કે આ એક બીજો ગુનેગાર આવ્યો, પણ એવું નથી. બરાબર, રાજાને ઇવન જેલર પણ નમસ્કાર કરતો હોય. તો એટલા માટે એવી રીતે ભગવાન જયારે આ ભૌતિક ધરાતલ પર આવે છે ત્યારે, અને અત્યારે પણ જે આસુરિક માનસિકતા વાળા લોકો હોય એમને એમ લાગે કે એ પણ આપણી જેમ એક મનુષ્ય જ છે. રાઈટ ના, રાજા પોતે પણ જેલમાં આવે ને ક્યારેક. ઓમાનમાં ને અમુક જે આપણા યુએઈ થી જે પાર્ટિસિપન્ટ છે એમને ખ્યાલ હશે કે જયારે એમનો કન્ટ્રીનો ડે હોય, ઓમાન ડે કે યુએઈ ડે, તો એ દિવસે જેલમાં રહેલા કેદીઓને એમની સજાની પહેલા છોડી મૂકવામાં આવે. રાઈટ, રાજા ઘણી વાર આવે, જેલમાં આવે અને દે એલાઉ ધેમ ટુ ગો અર્લી. રાઈટ, એવી રીતે જયારે કૃષ્ણજી પોતે આવે છે ત્યારે આપણે બીજા લોકો એવું માને કે આ પણ આપણા જેવા મનુષ્ય છે, આપણે એમનો અપરાધ કરીએ છીએ ને આપણે મૂર્ખ છીએ. મોગાસા મોગ કર્માણો મોગ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. અને આવું જો આપણે માનીએ તો આપણે કેવા લોકો છીએ? મોગ આશા, આપણી બધી આશાઓ જે છે મોગ એટલે વ્યર્થ છે. મોગ કર્માણો, આપણા કર્મો પણ બધા કેવા છે? કાર્યો પણ મોગ છે. એમ કે મને જ વધારે મળે, હું જ પ્રોપરેટર, કંટ્રોલર, એન્જોયર થઈ જાઉં. રાઈટ, તો મોગ કરવાનો. અને મોગ જ્ઞાન વિચેતસ, કે ભગવાન જેવું કઈ છે જ નહીં ભાઈ, આ બધી વાતો છે, માઇથોલોજી છે, એવું વિચારે તો એ મોગ જ્ઞાન છે. રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ સુત. રાઈટ, તો એમનું બધું જ જે છે એ વ્યર્થ થઈ જાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં એમની મોક્ષ માટેની આશા, સકામ કર્મો અને જ્ઞાન સંવર્ધન બધું જ વ્યર્થ થઈ જાય, કારણ કે મૃત્યુ પામે એટલે બધું જ એની સાથે બાર. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતમ ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. પણ હવે સારા લોકો વિશે ભગવાન કહે છે. અત્યાર સુધી શેના વિશે કીધું? કે જે લોકો માનતા નથી એમને, જે નિગ્લેક્ટ કરે છે એમને. હવે ભગવાન જે છે કે મહાત્મા કેવા હોય છે કે એ લોકો હંમેશા ભગવાનની દૈવી પ્રકૃતિના આશ્રય હોય છે. આજે સવારે આયુષ દલવાડી કરીને એક આપણા કિડ્સ બેચના પાર્ટિસિપન્ટ્સ ભાગવતમમાં આવ્યા હતા. એમને પ્રશ્ન પૂછ્યો હતો, યોગ માયા અને મહામાયા એટલે શું? રાઈટ, ભગવાન અહીંયા આગળ સેમ એમની યોગ માયાને રિફર કરે છે. જો આપણે ભગવાનને યાદ કરીએ, ભગવાનના શબ્દો સમજવાનો પ્રયત્ન કરીએ, ભગવાનના ભક્તોની સાથે રહીએ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, તો ભગવાન આપણે એમની મહામાયામાં નહીં, આપણે દૈવી પ્રકૃતિમાં રાખે છે, યોગ માયામાં રાખે છે. ભજંતી અનન્ય મનસો, પછી આપણે ભગવાનનું અનન્ય મનથી, એકાગ્રતાથી આપણે એમને ભક્તિમય સેવા કરી શકીએ. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ, અને આપણે ભગવાનને બધા જ જીવોના આદિ અને અવ્યયમ એટલે વિનાશ ન થાય એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણી શકીએ છીએ. અહીંયા એક ઘટના છે, બહુ સરસ ઘટના છે, સાંભળવા જેવી. માધવેન્દ્રપુરી છે આ ફોટામાં જે દેખાય છે ને, માધવેન્દ્રપુરી છે. આપણી ગુરુ પરંપરા જયારે આપણે જોઈએ હતી ને ત્યારે એમાં નામ આવતું હતું માધવેન્દ્રપુરી. તો માધવેન્દ્રપુરી પાદ છે, ભગવાનના અનન્ય ભક્તો હોય છે અને રોજ જે એ ગોવર્ધન પરિક્રમા કરે. તો એકવાર, અને એમને અયાચક વ્રત લીધું હતું, એટલે કશું માંગવાનું નહીં કોઈની પાસે. અને ઉનાળાની કાળઝાળ ગરમી, પરિક્રમા કરીને આવ્યા અને વૃક્ષ નીચે બેઠા છે. ગોવર્ધન પરિક્રમા કેટલા કિલોમીટરની છે? આમ તો 2-3 એના વર્ઝન છે, પણ આપણે સ્ટાન્ડર્ડ ગણીએ, સવારથી લઈને ચાલતા હોઈએ તો કેટલા કિલોમીટરની છે? લખજો હો ચેટ બોક્સમાં. તો માધવેન્દ્રપુરી પાદ બેઠા છે અને કોઈની પાસે કઈ માગે નહીં. આવો તો ધોમ ધકતો ઉનાળો. 3 તો જવાબ આવી ગયા છે. વાહ ભાઈ વાહ. પિયુષ કોટેચાજી, અમલા રૂપિની રાધા દેવી દાસી, હાર્દિક ચૌધરીજી, અમરીશ પટેલજી, લવ બારોટજી, વાહ ભાઈ વાહ. ઓકે, નંબર અલગ અલગ છે પણ બધા નિયર બાય જ છે. 24 કિલોમીટર, બોર્ડ ઉપર 21 કિલોમીટર આવે છે, પણ યસ ગણી શકાય. 24 કિલોમીટર યુ કેન કાઉન્ટ. તો રોજ કરતા એરિયા અને થાકીને બેઠેલા છે. એક બાળક આવે છે, ગોવાળીઓ હોય ને એવું, અને એના હાથમાં એક બહુ સરસ, જેને કહેવાય ને કે કળશ હોય છે, લઈને આવે છે
માધવેન્દ્રપુરી પાદને કહે છે, બાબા બહુ થક ગયે લગતે હો. માધવેન્દ્રપુરી પાદ આંખો ખોલે છે અને આ સુંદર મનોહર બાળકને જોઈ રહે છે. તું કોણ છે ભાઈ? અરે બાબા, બાકી બધા સંન્યાસીઓ તો ભિક્ષા ગ્રહણ કરે, તમે તો ભિક્ષા પણ માંગવા નથી જતા. અરે ભાઈ તું કહેતો ખરા તું કોણ છો? અરે બાબા, આટલો ગરમીનો તડકો છે અને મારા ગામમાં તો મેં નિયમ લીધો છે કે કોઈને ભૂખ્યા નહીં રાખવાના. આ મારી ગાયો ચરે છે, જુઓ આ સરસ મજાનું દૂધ લાવ્યો છું, પી લો. હવે માધવેન્દ્રપુરી પાદ જે છે એ પૂછતા નથી ત્રીજી વાર, 2 વાર તો પૂછ્યું, હવે ના પૂછે. તો એ કે છે કે તમે કેમ પણ ભિક્ષા નથી લેતા? ના, મેં વ્રત લીધું છે, અજાચકતાનું વ્રત લીધું છે, હું કોઈની પાસે માંગતો નથી. પણ કે મેં પણ વ્રત લીધું છે, એ બાળક કહે છે. હા, મેં પણ વ્રત લીધું છે કે હું પણ મારા ગામમાં કોઈને ભૂખ્યો નથી સુવા દેતો. એટલે તમે આ જલ્દી દૂધ પી લ્યો અને પછી આ વાસણ જે છે હું પાછું લઈ જઉં છું, હો ને, થોડી વારમાં. એમ કરીને ત્યાંથી રવાના થઈ જાય છે. માધવેન્દ્રપુરી પાદ જે છે એ ખીર ભગવાનને અર્પણ કરે છે અને પોતે ખીર નહીં, સોરી, દૂધ જે છે પોતે પીવે છે અને વાસણ ધોઈને રાખી મૂકે છે કે હમણાં પેલું લેવા આવશે તો આપવું પડશે ને. અને થાકેલા હોય છે અને દૂધ પણ પીધું એટલે સરસ મજાની ઊંઘ આવી જાય છે. અને ઊંઘમાં પેલો બાળક ફરીથી આવે છે, શ્યામ સુંદર મુરલીધર, હા, અને કહે છે કે ઉઠ. માધવેન્દ્રપુરી પાદ ઊંઘમાં જ પૂછે છે, કોણ છે? અરે હું તને હમણાં દૂધ ના આપી ગયો. હા તો કોણ છે? મેં પૂછ્યું તું પણ તે કીધું નહીં. અરે હું ગોપાલ છું. ગોપાલ? હા, કેટલા સમયથી હું અહીંયા આગળ ટેકરીમાં નીચે દબાયેલો પડ્યો છું, તું મને બહાર કાઢ. માધવેન્દ્રપુરી સફાળા જાગી જાય છે અને જુએ છે તો કોઈ નહીં. અને એમને અનુભવ થયો કે આ સાક્ષાત શ્રી કૃષ્ણ હતા. આખા ગામજનોને ભેગા કરે છે, બધા આવે પણ છે અને એ ટેકરીમાં અંદર ખોદે છે. અંદરથી ગોપાલજીનો સુંદર વિગ્રહ પ્રગટ થાય છે અને એનું સરસ સ્થાપન કરવામાં આવે છે. અને ફરીથી થોડા દિવસ પછી ગોપાલ એમના સપનામાં આવે છે. મને બહુ ગરમી લાગે છે, તું મારા માટે મલય ચંદન લઈ આવ. માધવેન્દ્રપુરી કે મલય ચંદન તો અહીંયા ન મળે પ્રભુ. હા, તું જગન્નાથપુરી જા, ત્યાં આગળથી તને મલય ચંદન અને કપૂર આપશે, એ તું લઈ આવ મારા માટે. તરત જ નીકળે છે, ઇમિડિયેટલી. અને આ બાજુ તમે જુઓ વૃંદાવન ક્યાં છે અને આ બાજુ જગન્નાથપુરી ક્યાં છે. અને એ વખતે કઈ આપણા જેવું હતું નહીં, વાહનો કે ફ્લાઇટ કે ઓવરનાઇટ પહોંચી જવાય, રાઈટ. ઇમિડિયેટલી ચાલવાનું ચાલુ કરે છે અને જતા જતા રસ્તામાં આપણે પેલી વાત થઈ હતી, રાઈટ, ક્ષીરચોર ગોપાલની. રસ્તામાં એ ઘટના પણ બને છે અને પછી એ જ્યારે ચંદન લઈને પાછા આવતા હોય છે ત્યારે ફરીથી એમના સપનામાં આવે છે કે અહીંયા આગળ તું ગોપીનાથમાં જ આ ચંદન ચડાવી દે, મને બહુ ગરમી લાગે છે. ગોપીનાથ અને હું ગોપાલ બંને એક જ છીએ, રાઈટ, અને મને આ મળશે, રાઈટ. અને એ રીતે એને ચડાવે છે. એટલે જે મહાત્મા જે છે, જે ભગવાનના ભક્તિમાં પૂરેપૂરો વિશ્વાસ ધરાવે છે, શ્રદ્ધા ધરાવે છે, ભગવાન એમને વારે ઘડીએ ટાઈમ એન્ડ અગેન જે કહે છે કે દર્શન આપે છે. આ જે ગોપાલ જે છે કોઈ નહીં પણ આપણા શ્રીનાથજી છે, જે અત્યારે નાથ દ્વારામાં સ્થાપિત છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. સતતમ કીર્તયંતો મામ, જો નોન સ્ટોપ કરવાનું છે, કન્ટિન્યુઅસ કરવાનું છે. એવું નહીં કે આજે ક્લાસ એટેન્ડ કર્યો, હવે 4 દાડા પછી ચાલશે, પછી પાછો 5મા દિવસે કર્યો. સતતમ, એવરી ડે. સવાર શરૂ થાય આપણી, રોજ સવારે આપણે જપ કરવાના છે, રોજ સવારે ભાગવતમ સાંભળવાનું છે, રોજ સાંજે આપણે ભગવદ્ ગીતા કરવાનું છે, રોજ સાંજે આપણે માળા કરવાની છે, એવરી ડે નોન સ્ટોપ. અને બીજું શું કરવાનું છે? દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરવાનો છે. યતંતશ્ચ દૃઢવ્રતા. સંકલ્પ મારો દ્રઢ હોય તો ભગવાન પોતે શક્તિ આપે, રાઈટ. આપણે પહેલા દિવસે કેમ સંકલ્પ લેવડાવીએ છીએ કે હું 18 દિવસના અધ્યાય એટેન્ડ કરીશ. એટલીસ્ટ જેને મનથી સંકલ્પ લીધો હોય એને ભગવાન ચોક્કસ, જેને કહેવાય કે શક્તિ આપે ને બધા અનુકૂળતા કરી આપે. અને નમસ્યંતશ્ચ, નમસ્કાર. જુઓ નમસ્કારનું કેટલું મહત્વ છે. આપણને લાગે કે શું કામ 2 હાથ ઊંચા કરાવે છે,
શરણાગતિના નમસ્કાર છે, બરાબર. શું કામ ઇસ્કોનના મંદિરમાં જાઓ તો લોકો દંડવત પ્રણામ કરતા હોય, આખા લાકડી પડી હોય એવી રીતે. ધેટ્સ ધ ઇમ્પોર્ટન્સ. માતાજીઓ પંચાંગ પ્રણામ કેમ કરે? ભગવાને કીધું છે. ઇટ્સ અ સાયન્ટિફિક પ્રોસેસ, ઇટ્સ અ સ્પિરિચ્યુઅલ સાયન્સ. નમસ્કાર અત્યારે તો આમ બહારથી એકાદ આપણે નેક્ટર ઓફ ડિવોશન હવે તો લેવલ 3 માં ભણાવે છે, એમાં આવશે. એક હાથે નમસ્કાર કરવા એ પણ યોગ્ય નથી, રાઈટ? નિત્યયુક્ત નમસ્કાર. 75 વર્ષના વ્યક્તિ પણ તમે રાઈટ. તો આપણે એમાંથી શીખવાનું છે. પિતમ અસ્ય જગતો પિતા અહમસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્રમ ઓમકાર રિક્ષામ યજુરેવ ચ. કહી દીધું, જો સ્ટેટમેન્ટ આપી દીધું. આપણને એમ લાગે કે આપણું કોઈ જેને કહેવાય જનેતા નથી. મારા ભૌતિક માતા પિતા એ જ મારા માતા પિતા છે. ભગવાને કહી દીધું અહીંયા, પિતા અહમસ્ય જગતો, આખા જગતનો પિતા હું છું. માતા ધાતા પિતામહ. વિચારો હવે આનાથી વિશેષ બીજા શું શબ્દો જોઈએ આપણે? નથિંગ એલ્સ, રાઈટ? ભગવાન પોતે જયારે કહેતે છે કે હું આખા જગતનો પિતા છું, માતા છું, આશ્રયદાતા છું, પિતામહ છું, પછી એનાથી વિશેષ કઈ જોઈએ જ નહીં આપણે. વેદોમાં રહેલો ઓમકાર હું છું, અને ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. ગતિ ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુયત પ્રભવ પ્રલય સ્થાનમ નિદાનમ બીજમ અવ્યયમ. અવિનાશી બીજ હું છું. આપણને લાગે ભગવાન ક્યાં જોવે છે? હું સાક્ષી છું. ભગવાન અહીંયા આગળ પોતે જ કે છે, આપણા દરેક કાર્યોના સાક્ષી છે ભગવાન. એક કંઈ પણ આપણે મનમાં વિચાર કરીએ છીએ ને, કોઈના માટે સારો ખરાબ ઈચ્છા કરીએ છીએ, દરેક વસ્તુ ઇટ ઇઝ નોટ એટ, રાઈટ? કૃષ્ણ નોટ્સ ધેટ, રાઈટ? ધામ છું. ભગવાન કે હું નિવાસ છું, અને શરણમ સુયત, સારામાં સારું આપણું શરણું આપનાર છે. ક્યાંય પણ જયારે આખી દુનિયામાંથી તમને એમ થાય કે મને બધે જ ફિટકાર મળ્યો છે, કે મને બધે જ અન્યાય થયો છે, તો કોની પાસે જવાનું? કૃષ્ણની પાસે જવાનું. એમને કીધું છે શરણમ સુયત. આમના જેવો આપણો સુહૃદય શરણ આપનારો કોણ હોય? અને બીજ અવ્યયમ, અવિનાશી બીજ છે. ઉષ્ણતા જે છે, અગ્નિની ઉષ્ણતા અથવા સૂર્યની ઉષ્ણતા જે છે હું છું. વરસાદને રોકવા વાળા, મોકલવા વાળા, અમરત્વ આપવા વાળા, ને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. અમૃતમ ચૈવ મૃત્યુશ્ચ સદ સચ્ચાહમ અર્જુન. અમૃત એટલે જે મૃત્યુ ના આપે. ઘણા લોકોને ખ્યાલ હશે, મહાભારતમાં ઘણા બધા ચિરંજીવી છે, રાઈટ? હનુમાનજીને ચિરંજીવી ગણવામાં આવે છે, કે એ જીવિત રહે છે, એમનું શરીર નાશ નથી થતું. કૃપાચાર્ય છે, અશ્વત્થામા છે, ઘણા બધા ચિરંજીવીઓના નામ આવે છે, રાઈટ? તો અમૃત છે એ ભગવાન કે છે હું છું, અને મૃત્યુ પણ હું જ છું. મૃત્યુ પણ હું જ છું. પરમ લક્ષ્ય પાલન કરતા અને સ્વામી પણ હું જ છું. હવે ભગવાન કહે છે કે 20મા શ્લોકમાં બહુ સરસ વર્ણન કરે છે કે જે મનુષ્યો વેદાધ્યયન કરે અને સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે, એ સ્વર્ગલોકમાં જાય, દેવો જેવો આનંદ ભોગવે. પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. એટલે જેવું પુણ્ય ઓછું થાય અથવા પૂરું થાય એટલે તરત જ આપણે આ મૃત્યુલોકમાં પાછા આવવું પડે. જેવી રીતે આપણે બહારની કન્ટ્રીના વિઝા લીધા હોય અને વિઝા પૂરા થાય એટલે ફટ દઈને પાછા આવવું પડે, એવું છે. એટલે આપ કોઈને એમ લાગે કે બહુ પુણ્યો કરીને મજા કરી લઉં, પણ દેટ ઇઝ નોટ પોસિબલ. એક જ જગ્યા એવી છે કે જ્યાં ગયા પછી પાછું ના આવવું પડે, એ ભગવાનનું ધામ છે. ભગવાનના ધામમાં જઈએ તો ત્યાં પછી પાછું આવવાની જરૂર નથી. બાકી આ 14 લોકમાં કોઈ પણ લોકમાં જઈશું તો પાછું આવવું પડે. અને હવે LIC શ્લોક આવશે આપણી પાસે. અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. ભગવાન ગેરંટી આપે છે અહીંયા. જો આપણે અનન્ય એટલે એકમાત્ર ભગવાનનું ચિંતન કરશું તો શું થશે? એમના દિવ્ય રૂપનું ચિંતન કરશું તો ભગવાન કહે છે કે તેસામ નિત્યાભિયુક્તાનામ, યોગ એટલે જે નથી એની પ્રાપ્તિ, અને ક્ષેમ એટલે જે પ્રાપ્ત થયું છે એનું રક્ષણ, એ બંને હું કરું છું. ઓ માય ગોડ, સચ અ બિગ કમિટમેન્ટ, ના સચ અ બિગ પ્રોમિસ. જે પણ નહીં હોય આપણા જીવનમાં, જે પણ નહીં હોય એ બધું જ એડ કરવામાં આવશે, ને જે કંઈ પણ છે એનું રક્ષણ કરવામાં આવશે.
જો આપણે અનન્ય મનથી ભગવાનના દિવ્ય સ્વરૂપનું ચિંતન કરશું તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. યમુનાચાર્યનો અહીંયા આગળ દાખલો છે. યમુનાચાર્ય આની ઉપર કોમેન્ટ્રી લખતા હતા આ શ્લોક ઉપર. તો એમને કીધું ને કે એમને અહીંયા આ શબ્દ વાંચ્યો ને, યોગક્ષેમ વહામ્યહમ, એટલે જે નથી એની પ્રાપ્તિ હું કરાવું છું. એ આમ લખે છે કે હું કરાવું છું એવું લખે છે, ને પછી હું કરાવું છું ને એની ઉપર લીટી મારી દે છે. ના ના, ભગવાન તો બહુ બિઝી હોય, અથવા તો આવા નાના નાના કામ માટે ભગવાન આવે નહીં, તો બીજા કોઈના દ્વારા કરાવી દે. એટલે એ લખી નાખે, એ ચેક આમ એની ઉપર લાઈન મારી દે છે, 2 લાઈન મારે છે, અને પછી બાજુમાં લખે છે કે હું કરાવી દઉં છું એમ. એમને જે નથી એની પ્રાપ્તિ કરાવી દઉં છું. એટલી વારમાં એમની પત્ની બૂમ પાડે છે કે આખો દિવસ તમે આ ભગવદ્ ગીતાનું ભાષ્ય જ લખતા રહેશો, ઘરમાં ખાવાની એક વસ્તુ નથી, તમને ખબર છે? એટલે એ બંધ કરે છે લખવાનું અને જાય છે અને કહે છે, જો ભાઈ, આપણે તો તપસ્વી છીએ, આપણે આ બધું કશું માંગવા જઈએ નહીં, આપણને ના મળે તો ભૂખ્યા રહેવાનું. હું નદીએ નહીને આવું છું અને મારે આવીને ભગવાનના નામનો જપ કરવાનો છે. એ જાય છે, આ બાજુ એ જાય છે ને 2 નાના નાના બાળકો યમુનાચાર્યની પત્ની પાસે આવે છે અને બંને બહુ ભારે કોથળા ઉપાડેલા હોય છે. અને એને જોઈને એમની પત્ની તો બધું કામ મૂકીને હતપ્રભ થઈ જાય છે. આહા, કેટલા સુંદર બાળકો છે, અત્યંત સુંદર. એને જોયા જ કરે છે. અને પેલા 2 બાળકો આવીને કહે છે, અમને જોયા જ કરશો કે આ વજન ઉતરાવશો? એટલે કે જાગે છે કે ઓહો, શેનું વજન છે, કે શું છે, શું લાયા છો, કોણે મોકલાયું છે, એ બધું પછી કે પેલા વજન ઉતારો, લ્યો, ક્યાં મૂકવાનું છે? ક્યાં ખૂણામાં મૂકો. શું છે પણ એ તો કયો, આ બધું સીધું છે કે શું સીધું છે, કે કોને મોકલાયું? આ કે પેલા દાદાએ મોકલાયું. કે કોણ દાદા? કે આ ઘરમાં રહે છે કે યમુનાચાર્ય? કે હા, એમને મોકલાયું. કે બહુ જબરા છે હો. કે કેમ કે જબરા કહો છો મારા પતિને? જુઓ ને કે અહીંયા આગળ 2 અમને ચાબુક માર્યા જો અમારા પીઠમાં, અને પાછળ જોયે છે તો 2 આમ ચેકા મારેલા. હા, અને એમના આંખમાં આંસુ આવી જાય છે. આટલા સુંદર બાળકો, જાણે દિવ્ય લોકના હોય એવા, અને એમને ચાબુક મારે, અને મારા પતિ તો બહુ જ ગુસ્સે થયા. કે આમ તો કે બહુ રુજુ હૃદયની વાતો કરે છે, ભક્તિની વાતો કરે છે, ને આવું કરે છે કે ઉભા રહો, હું તમને કંઈક લગાવી આપું અને તમને કંઈક ખાવા આપું, તમે ઉભા રહો. ના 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 ના, અમારે બહુ કામ છે, ને પેલા દાદા આવી જશે ને તો પાછળ બીજી 2 વધારે ચાબુક મારશે. એમ કરીને દોડતા જતા રહે છે. યમુનાચાર્ય નહીને આવે છે. જેવા દાખલ થાય છે, પત્ની તો તૈયાર જ બેઠા હતા. તાળું ક્યાં? શું થયું? તમે કેમ નાના નાના બાળકો ઉપર તમે ચાબુક ઉપાડો છો હવે? અરે શું વાત કરે છે, ગમે તેમ બોલે છે, મને તો ખબર જ નથી. આ બધું સીધું મોકલાયું ને 2 કોથળા ભરીને? સીધું મેં કઈ મોકલાયું જ નથી. પેલા 2 નાના નાના છોકરા હતા. કયા 2 છોકરા હતા? હવે તમે છે ને નિર્દોષ બનવાની વાતો ના કરશો. એને મને પાછળ ચાબુકના ઘા બતાયા છે. 2 મોટા મોટા ચાબુકના સોળ પાડ્યા હતા તમે. અરે ભાઈ, મેં એવું કઈ કર્યું જ નથી. અને અચાનક એમને લાઈટ થાય છે. ઓહ, દોડતા એ ગયા જ્યાં લખતા હતા ને ત્યાં આગળ. અને વહામ્યહમ એનો જે અર્થ હતો ને, એની ઉપર એમને જે 2 લાઈન મારી હતી ને, આમ ક્રોસ કરી હતી ને, એ જ ત્યાં આગળ એમને દેખાય. ભગવાન ખુદ બધું સીધું લઈને આવ્યા. કે હું પોતે આપું છું એ મેં ચેકી નાખ્યું, તો ભગવાન પોતે પ્રૂવ કરવા આવ્યા. કૃષ્ણ બલરામ પોતે આવીને એમને ત્યાં આખું સીધું આપી જાય છે. કેન યુ ઇમેજિન? અને તરત જ એને કરેક્ટ કરે છે એનું ભાષાંતર, કે ના, ભગવાન પોતે કરે છે. વહામ્યહમ. રાઈટ, બહુ સુંદર છે. ये अपि अन्य देवता भक्ता यजन्ते श्रद्धयान्विता तेपि माम एव कौन्तेय यजन्ति अविधि पूर्वकम. જો ભગવાન બહુ ક્લિયરલી કહે છે, બીજા દેવી દેવતાઓને ભજતા હો તો અલ્ટિમેટલી મને જ ભજી રહ્યા છે, પણ અવિધિ પૂર્વક ભજી રહ્યા છે. મતલબ કે રોંગ ડાયરેક્શનમાં છીએ આપણે. બરાબર? બીજા દેવી દેવતાઓની પૂજા જે છે એ અલ્ટિમેટલી ભગવાનની જ પૂજા છે, પણ એ અવિધિ પૂર્વકની કહેવામાં આવી છે એવું ભગવાન પોતે કહે છે. યાંતિ દેવવ્રતા દેવાન પિતૃયાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્ય યાંતિ મધ્યાજીનોપિમા. જે દેવોને પૂજે છે દેવીઓનીમાં જાય, પિતૃઓને પૂજે પુત્રીઓનીમાં જાય, ભૂત પ્રેતની ઉપાસના કરે એમનામાં જન્મ લે, પણ યાંતિ મધ્યાજીનોપિમા, જે મને ભજે છે એ મારી સાથે વસે છે. જો ગેરંટી છે. એટલે આપણે એમનું ભજન કરીએ તો છેવટે એમના ધામમાં જઈએ. પરમ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્ત્ય ઉપહૃતમ અસ્નામી પ્રયતાત્મના. જે મનુષ્ય પ્રેમથી, જો પ્રેમથી પહેલો શબ્દ છે, પહેલો પ્રેમ છે, પ્રેમથી ભક્તિપૂર્વક મને 4 વસ્તુ ભગવાન ગ્રહણ કરે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ,
એટલે પર્ણ, ફૂલ, ફળ કે જળ, જળ અથવા દૂધ, જો આપણે એમને અર્પણ કરીએ તો એનો સ્વીકાર કરે. પછી આનાથી સિવાયનું કશું અર્પણ કરવું જોઈએ નહીં. જો ભગવાન માટે કેટલા ભાવથી અહીંયા બનાવ્યું છે. ઇસ્કોન મંગલુરુમાં મને જોવા મળ્યું કેટલા બધા લોકો, મે બી 7-8 લોકો તો ફૂલ ટાઈમ રાધા ગોવિંદાની માટે એમની સેવામાં જ તૈનાત હોય, રાઈટ. એમને સવારે ઉઠે તો એમને સવારે મંગલા આરતીમાં 4:30 વાગે એમને ખીર આપે ગરમ ગરમ, રાઈટ. ધેટ્સ અ પ્રભુપાદ સ્ટાન્ડર્ડ, હાઈ ક્લાસ ડિવોશનલ સર્વિસ, રાઈટ. કહેવાનું પોતે સરળતાથી, પણ જે ડીટી છે, વિગ્રહ છે, એની ટોપ ક્લાસ સેવા કરવાની, રાઈટ. અને દિવસમાં મિનિમમ 8 વખત રાધા ગોવિંદની મૂર્તિ હોય, કેમ આપણે ઘરે નથી લાવતા? વી હેવ ટુ ટ્રીટ ધેમ લાઈક ધેટ, રાઈટ. યત કરોસી યદ સ્નાસી યજ્જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષો મદર્પણમ. બધું જ કરો છો, બધું જ મને આપો, ભગવાન કહે છે. શ્વાસ પણ જે લઈએ છીએ ને, યદ સ્નાસી, એક એક શ્વાસ આપણે ભગવાનને આપવાનો છે. અરે એ કેવી રીતે બને? ધીરે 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 વી હેવ ટુ ઇન્ક્રીઝ અવર ટાઈમ, રાઈટ. આપણે જે જપ કરવાનો ટાઈમ, સાંભળવાનો ટાઈમ, ચર્ચા કરવાનો ટાઈમ, બુક વાંચવાનો ટાઈમ પ્રભુપાદની, બધું જ જેમ જેમ આપણે કરતા જઈએ એમ એમ આપણે આ કરી શકીએ. યત કરોસી, જે કંઈ પણ કરીએ, આપણે વાત થઈ હતી કે જે આપણે ફળ આવે, આપણી ઇન્કમ આવે, પહેલા ભગવાનના ચરણે મૂકવી જોઈએ, પછી કહેવાનું કે આમાં મારા કુટુંબના નિભાવ માટે લઉં છું, રાઈટ. યત કરોસી યદ સ્નાસી યજ્જુ હોસી, જે કંઈ પણ આપણે યજ્ઞ કરીએ, દાન કરીએ, દદાસીયત એટલે દાન, જે કંઈ પણ તપ કરીએ, તપ પણ આપણે એમના માટે, એમ નહીં કે મને બહુ કંઈક મળે એટલા માટે, આપણે એમને અર્પણ કરવાનું. કૃષ્ણાર્પણ મસ્તુ. सम्मोहम सर्वभूतेषु न मे द्वेष्योऽस्ति न प्रिय ये भजन्ति तु मां भक्त्या मयि तेतेषु चाप्यहम्. ભગવાન કહે છે કે મારે 5 આંગળીઓ સરખી, ભલે નાની મોટી હોય, બરાબર. કોઈ એવું કે પેલાને બહુ પૈસા આપી દીધા, એને તો લાઈફમાં બધી સક્સેસ જ મળે છે, મને જ ફેલ્યુઅર મળ્યા કરે છે. ના, ભગવાન કે સમોહમ સર્વભૂતેષુ, મારા માટે બધા જીવો સરખા છે. નમે દ્વેષ્યોસ્તિ ના પ્રિય, મને કોઈના પ્રત્યે દ્વેષ નથી કે કોઈના પ્રત્યે પ્રેમ નથી. એવું નથી કે ભગવાન દુર્યોધન પ્રત્યે દ્વેષ હતો અને અર્જુનના પ્રત્યે પ્રેમ હતો, પણ ભગવાન કહે છે યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયિ તેતેષુ ચાપ્યહમ. પણ મારો ભક્ત જે હોય છે, જે મારી પ્રેમ ભરી સેવા કરે છે, હું એનામાં છું ને એ મારામાં છે. બહુ ક્લિયરલી કહી દીધું છે. એટલે આપણે શું કરવું એ આપણા હાથમાં છે. અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સ. ઘણા લોકો બીજાની પણ બહુ નિંદા કરે અને પોતાની પણ બહુ જ ખોડ કાઢતા હોય કે મેં આને આ ભક્તિ ચાલુ કરી પણ હજી આટલી બધી ખોડ રહી ગઈ છે. તો ભગવાન કહે છે અપી ચેત્સુ, તુરંત જ એ જે છે એ સારો વ્યક્તિ, એ સંત બની જશે, જે મને અનન્ય ભાવે ભજે છે. સાધુરેવ સમંતવ્ય, અને કારણ કે એ પોતાના નિશ્ચયમાં સ્થિત છે. એકવાર નિર્ણય કર્યો કે ના, મારે ભક્તોની ભક્તિમય સેવામાં જીવન વિતાવવું છે, પછી દુર્ગુણો જે છે એને નીકળતા થોડીક સ્ટેજ લાગે, લાઈક, કારણ કે અનર્થ નિવૃત્તિ જે છે એ સ્ટેજ જે છે, તો સાધુ શ્રદ્ધા તતો સાધુ સંગ અનર્થ નિવૃત્તિ, ત્રીજું સ્ટેજ છે, રાઈટ. તો એ સ્ટેજમાં ઘણો ટાઈમ મોટા ભાગના ભક્તો જે છે એ સ્ટેજમાં હોય. અનર્થ નિવૃત્તિ એ ધીમે ધીમે નીકળે, એના કારણે આપણે કોઈને એમ કહીએ કે આનામાં તો બહુ અવગુણ છે, તો એ આપણું પોતાનું જેને કહેવાય કે અયોગ્ય કરી રહ્યા છીએ. ભગવાનની ભક્તિ કરેલો કોઈ પણ મનુષ્ય હોય કે જે દ્રઢ નિશ્ચય હોય, ભલે એનામાં અવગુણ હોય, પણ ભગવાન એને એમ કે છે કે તમારે એને સાધુ માનવો જોઈએ. સાધુ રેવ સમંતવ્ય. અહીંયા જે દાખલો છે એ કોનો દાખલો છે એ તમે ચેટબોક્સમાં લખજો. તમને બધાને વિનંતી છે કે આ દાખલામાં આ જે ફોટો આપેલો છે એમાં કઈ ઘટના છે, કોણ કોણ છે એ તમે લખજો. દુરાચારો એટલે દુરાચારી છે, તમને દેખાવું જોઈએ, રાઈટ. શરદ વ્યાસ પ્રભુ, અમરીશ પટેલ પ્રભુ, વૈશાલી શાહજી, જતીનજી, પરેશ શાહજી, લવ બારોટ, બધાએ જવાબ આપ્યા છે. ઓકે. ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શાશ્વત શાંતિ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. જો તરત જ ભગવાન કહે છે અર્જુનને, તું એનાઉન્સ કરી દે. હું કહીશ તો કદાચ લોકોને ખોટું લાગે, મેં લડવાની ના પાડી હતી ને હું લડવા ગયો હતો એવું લાગે, પણ તું બધાને જાણ કરી દે કે મારો ભક્ત જે છે એ તુરંત જ ધર્માત્મા બની જાય છે અને શાંતિને પ્રાપ્ત કરે છે, રાઈટ. એટલે આપણે જેવી રીતે ભગવાનની પાસે જઈશું તો આપણને જરૂર શાંતિ પ્રાપ્ત થશે, અભય પ્રાપ્ત થશે. અહીંયા આગળ જે પ્રહલાદ મહારાજનો દાખલો છે, પ્રહલાદ મહારાજને બિલકુલ ભય નથી. નરસિંહજીની જેને કહેવાય ને ગર્જનાઓ સાંભળીને બ્રહ્માજીને બધા દેવો ભયભીત થઈ જાય છે, પણ એમને ભય લાગતો નથી. મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી સ્યુ પાપયોનય
સ્ત્રીઓ વૈશ્યસ તથા શુદ્રસ તેપી યાંતિ પરામ ગતિમ. ભલે ને ગમે તેવા લોકો હોય, સ્ત્રીઓ વૈશ્યો શુદ્ર કોઈ પણ હોય, પણ મારું શરણ ગ્રહણ કરે ભગવાન કે તો એમને પરમ ગતિ પ્રાપ્ત થાય છે. અને આ છેલ્લો શ્લોક, આ શ્લોકની આ જે લાઈન છે પહેલી બે, એ ફરીથી આખા ગીતામાં રિપીટ થતું હોય ને તો આ જ વાક્ય છે. બહુ જ મહત્વનું છે. ભગવાને પણ 2 વાર રિપીટ કર્યું છે. અને આ બેઝ છે ભક્તિનો. મન મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવમ આત્માનમ મત્પરાયણ. મન મના ભવ, મનને કોનામાં પરિવી દેવાનું? ભગવાનમાં. ભવ મદ ભક્તો, ભગવાનનો ભક્ત બનવાનું. ભગવાન કે છે તું મારો ભક્ત બન. બોલો, ભગવાન કે છે તારું મન મારા. મદ્યાજી મતલબ મારી પૂજા કર. મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. કોઈને એવું લાગે આ ભગવાન તો બહુ જ પ્રાઉડી છે. ના, પ્રાઉડી નથી. એમને નથી જોઈતું આ બધું. આપણા સારા માટે કહે છે, જેથી કરીને આપણે આમાંથી બહાર નીકળીએ. મામ એ વૈશ્યસી યુક્તૈવમ, ત્યારે ભગવાનમાં તન્મય થઈ જઈશું, ત્યારે મતપરાયણ, ત્યારે આપણે નક્કી એમને પામશું. રાઈટ? એટલે આ ભગવાનના ઓર્ડર સાથે આપણે જે છે કે આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરીએ. અને આ ઇમ્પ્લિમેન્ટ કરવાથી આપણે જે છે એ એમને પામી શકીએ છીએ. અહીંયા આગળ એક દાખલો છે કે કોઈ બહુ મોટી કંપની હોય, એનો માલિક આવીને એના કર્મચારીઓને એવું કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મને મળજો, બરાબર, મને લખજો, મને ફોન કરજો. તો કોઈને એવું લાગે કે આ બહુ જ પ્રાઉડી છે. ના, એવું નથી. પણ એમનો અહમ છે? ના, અહમ નથી. પણ એ એટલી સહુલિયત આપે છે. એવી રીતે ભગવાન કહે છે ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરો, બીજે ક્યાંય જશો નહીં. તો આ સાથે આ 9મો અધ્યાય આજે પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવાન કી જય. જય. હરે કૃષ્ણ. હા, જગાઈ મધાઈ છે. અમલા રૂપી રાધા દેવી દાસી. બરાબર છે. સરસ. ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ. બહુ સરસ. આજે મારે નામાનિષ્ઠા પ્રભુ સાથે મીટિંગમાં જવાનું છે. બધાને વિનંતી છે કે તમે બધા જરૂર માળા પૂરી કરો. અને એટલા માટે હું ચોક્કસ માળા કરીશ જ. એમની મીટિંગ પછી કરીશ. તો અમરીશ પ્રભુ, કેન યુ લીડ જપા